because actually I was out in a meeting. No problem. No problem. I think. I'm so sorry, Prabhuji. I was slightly 2 minutes late today because No. I was in an urgent meeting. No. I understand. Everybody is pressing hard for the different priorities, so it's fine. We are here for Krishna's time, and it's a warm welcome to all of you who have come before the time. Disha Mataji, apne once maybe this meeting is over, we will discuss about the sadhana chart. Surely. Okay, thank you, sir. Yeah. આજે મારે તમને જે ગઈકાલે રિક્વેસ્ટ કરી હતી એ પ્રમાણે આજે આપણે બધા સાથે એક માળા કરીએ અને મે આઈ રિક્વેસ્ટ ઓલ ટુ સ્વિચ ઓન ધેર વિડીયોઝ અને જે બી પોસિબલ હોય બધા જો વિડીયો ચાલુ રાખે અને સાથે જેની પાસે માળા હોય તો ઠીક છે, માળા ના હોય તો માળા વગર પણ આપણે એક રાઉન્ડ માળા કરીએ. So that will be very good. આપણે આટલા બધા અત્યારે maybe we are 17 people, તો 17 માળા થઈ જશે એક સાથે અને કૃષ્ણ પ્લીઝ હે ને. ઓકે, તો ગુરુ પ્રભુપાદને પ્રણામ કરી અને ચાલુ કરીએ. You can please switch on your videos so that we can know કે આપણે બધાનું attention અહીંયા જ છે, આપણે બીજે ક્યાંય આડાવડા ફોકસ થતા નથી અને we can start, right? નમો વિષ્ણુપાદાય कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नामिने नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. તો આપણે બધા માળા લઈએ છીએ હાથમાં અને જેની પાસે હોય એ બતાવી શકે છે, ના હોય તો ફાઇન. અને આપણે સાથે માળા કરી જપીશું અને પ્લીઝ ઇફ પોસિબલ કીપ યોર વિડીયો ઓન. અને સાથે 17 માળા થશે, 19 જણા થઈ ગયા છે તો 19 માળા થશે. લેટ્સ ટ્રાય ટુ પ્લીઝ શિલા પ્રભુપાદ અને ટ્રાય ટુ પ્લીઝ કૃષ્ણા ઓલ્સો. ઓકે, યુ કેન કીપ યોર માઇક્સ ઓફ અને ઓડિયોઝ ઓફ અને વિડીયોઝ ઓન. ઓકે, અને આઈ વિલ સ્લાઇટલી ધીસ થિંગ બોલીશ, ધીમેથી બોલીશ. અને આ મહામંત્રમાં જેમ કાલે વાત થઈ હતી એમ આપણને સંભળાવવો જોઈએ, એટલે પ્લીઝ એન્શ્યોર કે પેલા મંત્રોની જેમ ખાલી મનમાં ના બોલો. ઓકે, પહેલા મણકા ઉપર આપણે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे,
हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम हरे हरे, Hare Krishna, Krishna Krishna Krishna, Hare Ram, राम हरे हरे, हरे Hare कृष्ण Krishna, Krishna Krishna Krishna, राम हरे राम, Hare Ram, Ram Hare Hare, हरे कृष्ण Hare Krishna, Krishna Krishna Krishna, Hare Ram. हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे, हरे कृष्ण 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 कृष्ण हरे राम हरे हरे, हरे कृष्ण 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 कृष्ण हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे राम
राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे. થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ આભાર. લગભગ 25 માળા થઈ ગઈ આપણે બધા એક સાથે. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ પ્રભુજી, આ કર્યું તો બહુ જ સારું કર્યું. અમારી એ બાને થઈ જાય છે એક માળા. યસ માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. સ્પેશિયલ થેન્ક યુ ટુ જયશ્રી માતાજી, જેમને વિડીયો ચાલુ રાખ્યો હતો, કેયુર પ્રભુજી જેમનો પણ વિડીયો ચાલુ હતો માળા જપતી વખતે, જેથી હું જોઈ શક્યો કે આપણે કંપની છે ને સાથે ભગવાનનું નામ લઈ રહ્યા છીએ. ખુશ્બુ માતાજી, ખુશી માતાજી, દિશા માતાજી, નયના માતાજી, ઉર્વશી માતાજી અને વર્ષા માતાજી બે હતા, 2 વર્ષા માતાજી. સો બધાનો ખૂબ ખૂબ આભાર વિડીયો ચાલુ રાખીને જપ કરવા માટે. તો એવું લાગે કે આપણે બધા સાથે જ ભગવાનનું નામ લઈ રહ્યા છીએ. સો ઇટ ઇઝ વેરી ગુડ. થેન્ક યુ. અને કાલે પણ આપણે આ પ્રમાણે હરિનામ લઈશું સાથે. બહુ જ મહત્વ છે સાથે હરિનામ કરવાનું, અને એ આપણને બધાને બહુ ફાયદાકારક થશે. ઓકે, સો આજે આપણે વી આર એટ 7:57 અને જલ્પા માતાજીએ જોઈન કર્યું છે. યસ, ઓકે. હા પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સ્મોલ કીર્તન કેન યુ ડુ? બિલકુલ, યસ યસ પ્રભુજી. તમારી પાસે મંજીરા હોય તો તમે યુઝ કરી શકો છો, કરતાલ. પ્રભુજી, ઇફ નોટ ધેન ફાઇન, પણ હોય તો બહુ સારું. તમારો અવાજ બંધ થઈ ગયો. શરૂ કરું? મારી પાસે નથી મંજીરા અત્યારે, તો No હું જરા problem. Go ahead. વિષ્ણુ પદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेषाय शून्यवादी पाश्चात्यादिशुतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा
कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे जय निताय गौरंग जय निताय गौरंग जय निताय गौरंग जय निताय गौरंग जय राधा कृष्ण चंद्र राधे जय राधा कृष्ण चंद्र राधे जय श्रीला प्रभुपाद जय श्रीला प्रभुपाद हरे कृष्ण हरे कृष्णा. थैंक यू माताजी. हरे कृष्ण थैंक यू થેન્ક યુ. સો આપણે આજનું ચાલુ કરીશું. આજે સ્લાઇડ્સ પણ વધારે છે. એકચ્યુઅલી ત્રીજા અધ્યાયથી આપણે નંબર ઓફ સ્લાઇડ્સ વધારી છે. Just a moment. સ્ક્રીન વિઝિબલ છે ને બધાને? ઓકે. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं गतामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे. श्रीला प्रभुपाद की जय. भगवत गीता की जय. हरे कृष्ण. एक्सक्यूज मी, कोई बीजी बात चालू हो तो काइंडली म्यूट योरसेल्फ बिकॉज 1 2 3 4 5 बहुत सरस नाम है. हरे कृष्ण. Once again. ओके. अध्याय 4. स्क्रीन विजिबल है? हाँ ओके. हाँ छे प्रभु. ओके. चौथो अध्याय जेनु नाम छे ज्ञान योग अथवा એને કહેવાય જ્ઞાન મેળવવા માટેનો યોગ. રાઈટ. દિવ્ય જ્ઞાન નામ છે. યસ, યુ રાઇટલી સેડ ઇટ ઇઝ દિવ્ય જ્ઞાન. પણ દિવ્ય જ્ઞાન શું છે
બહુ સરસ આપણને આજે જાણવા મળશે, એકદમ અદ્ભુત. આ સ્ક્રીન અને મારો વિડીયો બે વિઝિબલ છે ને તમને? હા, વિઝિબલ. ઓકે ઓકે, થેન્ક્સ ફોર ધ ફીડબેક. તો બહુ સરસ અધ્યાય છે. આ અધ્યાય ચાલુ કરીએ એ પહેલા ક્વિક રિકેપ કરી લઈએ. અધ્યાય 1, પહેલા અધ્યાયમાં અર્જુનજી જે છે એ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારો રથ તમે વચ્ચે લઈ લો, બરાબર? તો બે સેનાઓની વચ્ચે લઈ લો, અને રથને બે સેનાની વચ્ચે ભગવાન લઈ જાય છે. અને એ વખતે આપણને વર્ણન આવે છે, સંજયજી બી કહે છે કે કારણ કે ભગવાન અર્જુનની સાઈડ છે, પાંડવોની સાઈડ છે, વિજય તો નક્કી છે. એટલે 14 શ્લોકોમાં એ જ આપણને કહેવામાં આવે છે. એટલે જ્યાં આગળ પણ ભગવાન હોય ત્યાં વિજયશ્રી નક્કી હોય, કારણ કે ભગવાનની એટર્નલ જે કહેવાય કમ્પેનિયન એ માતાજી લક્ષ્મી માતાજી છે. અને લક્ષ્મી માતાજી છે એ ભાગ્યના પ્રતીક છે, ઐશ્વર્યના પ્રતીક છે, વિજયના પ્રતીક છે. તો દેટ્સ વાય ઇટ ઇઝ વેરી ક્લિયર કે પાંડવો જીતવાના છે. પણ અર્જુને ભગવાનને અચ્યુત કહીને સંબોધ્યા. અચ્યુત એટલે પોતાના પદમાંથી ચ્યુત ના થાય. અને કેવા ચ્યુત ના થાય કે એ જે છે એ ભક્તની જે સેવા કરવામાં, ભક્તને હેલ્પ કરવામાં એ ક્યારેય ડગે નહીં. ભક્ત એમની મદદ માગે કે ના માગે, ભગવાન એમના ટાઈમ પહેલા આવીને ઉભા રહે ભક્તની મદદ માટે, રાઈટ? દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, સેકન્ડ પોઈન્ટ. અને ત્રીજી વાત કે કોઈને કોઈના ડ્રાઈવર બનવું ના ગમે, પણ ભગવાન એવા છે કે એમને ભક્તનો આદેશ લેવો બહુ ગમે. આટલા પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાં, શક્તિશાળી હોવા છતાં અર્જુનની જે કે એમનો ભક્ત છે એનો આદેશ લેવા માટે ખુશી અત્યંત આનંદ સાથે તૈયાર થયા. તો એ ભગવાનના લક્ષણ છે. અર્જુનને 5 પ્રશ્નો થાય છે. પહેલા 4 પ્રશ્નો પહેલા અધ્યાયમાં અને 5મો પ્રશ્ન બીજા અધ્યાયના શરૂઆતમાં કહે છે. અને બીજા અધ્યાયના 7મા શ્લોકમાં અર્જુન શરણાગતિ સ્વીકારે છે. ભગવદ્ ગીતા 2 શબ્દોમાં કેવું હોય તો શું છે? ભગવત શરણાગતિ છે. અને એ શરણાગતિના લેવલમાં જેમ જેમ આપણે આગળ વધીએ ધીમે એમ આપણું સ્પિરિચ્યુઅલ ઇવોલ્યુશન, આપણી આધ્યાત્મિક વિકાસ થતો જાય અને ભગવાનની સામીપ્યનો અનુભવ થાય. સો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બીજા અધ્યાયમાં આપણે જે 4 ઇમ્પોર્ટન્ટ શ્લોક હતા, નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે. તો એ શ્લોકમાં શું કહે છે કે ભક્તિની ઇફેક્ટ છે કદી લોસ નથી થતી, બરાબર? સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ગયા. થોડીક પણ કર્યું હોય ને, જેવી રીતે કાલે આપણે 2 પ્રેક્ટિકલની વાત થઈ હતી, મેં તમને બધાને રિક્વેસ્ટ કરી હતી કે કાઇન્ડલી એ 2 પ્રેક્ટિકલ ચાલુ કરી દો. અત્યારે આપણે થિયરી જે ચાલે છે એ બી સમજવાની છે અને પ્રેક્ટિકલ બી કરવાના છે. તો એ થિયરી શું છે, પ્રેક્ટિકલ શું છે? પહેલું તો છે કે હરિનામનો જપ કરવાનો. તો એ જપ આપણે આજે 25 જણાએ સાથે મળીને કર્યો. અને જેમને નથી આવ્યા, જે નતા જોઈન થયા અને એમને કર્યો હોય તો કાઇન્ડલી ચેટ બોક્સમાં લખી દેજો કે આજે 1 માળા થઈ ગઈ છે, રાઈટ? તો દેટ વિલ હેલ્પ મી વેરી મચ. અને મને પણ બહુ જ આનંદ થશે અને અમારા રેકોર્ડમાં પણ હું રાખી શકું, મારા પોતાના રેકોર્ડમાં પણ. સો એ પહેલો છે. અને બીજું છે ભગવાનને ભોગ લગાવવાનો. તો એ એક નાનું કદમ પણ ભગવાન એટલા એને પ્રેમથી લે છે કે મારો પુત્ર મારી પાસે પાછો આવવા માંગે છે, મને પાછો કનેક્ટ થવા માંગે છે. એટલે ભગવાને તુલસી દલ છે કે ફ્રૂટ છે કે પાણી છે કે ભગવાનને કોઈ સૂકો મેવો છે કે કંઈ પણ ધરાઈ શકો. ઘરમાં જો શુદ્ધ સાત્વિક બનતું હોય તો જે બનાવ્યું છે એ પણ તમે ધરાઈ શકો છો, રાઈટ? લાઈક 16 વર્ષનો છોકરો જેટલું ખાય એટલું મૂકવાનું, અને એટલું ખાતા જો એને 15 મિનિટ લાગે તો એટલો ટાઈમ આપવાનો, અને જો ફ્રૂટ મૂક્યું હોય તો 5 મિનિટ લાગે તો 5 મિનિટ આપવાની, રાઈટ? અને પછી લઈ લેવું. ધેટ ઇઝ બેસ્ટ થિંગ વી કેન ડુ. કારણ કે બીજા કોઈ યજ્ઞ કરવા મુશ્કેલ છે. આ 2 યજ્ઞ છે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે કરી શકીએ છીએ. અને આ 2 યજ્ઞથી આપણું બધું જ જે બાકીનો પ્રોબ્લેમ્સ છે, જે ઇસ્યુઝ છે, એ બધા જ એટેન્ડ થઈ શકે. કારણ કે આપણા દરેક કાર્યમાં પાપ રહેલું હોય છે. ઇવન કોઈ એમ કે હું તો માંસાહાર ખાતો નથી, પણ વનસ્પતિ છે ને એમાં બી એક લેવલની ચેતના છે, ભલે બહુ ઓછી ચેતના છે, પણ એ બી તમે ઉપયોગ કરો છો એટલે એ બી એક પાપ કહી શકાય. આપણે જયારે કોઈ પણ વસ્તુને બનાવીએ, પકાવીએ, ત્યારે બી ઘણા જીવાણુઓ મરી જતા હોય છે, અગ્નિના કારણે, બીજા ઘણા બધા રીઝનને કારણે. એટલે તમે એમ માનતા હો કે કશું નથી પાપ, પણ there is something behind that. એટલે if we cook something which is સાત્વિક તો ભગવાનને ધરાય દો, નહીં તો વાંધો નહીં. ભગવાન તો હમણાં આપણે આગળ કહેશે 9મા અધ્યાયમાં પત્રમ પુષ્પમ ફલમ, તો એમ ભગવાનને તો એક તુલસી દલ મૂકો ને, ખુશ થઈ જાય. પ્લીઝ ડુ ધેટ ટુ પ્રેક્ટિકલ્સ. ઓકે. બીજી 41મો શ્લોક હતો વ્યવસાયાત્મિકા બુદ્ધિ. એટલે તમે લોકો જેવી રીતે નિર્ણય શક્તિ સાથે છો ને, પહેલા દિવસથી આપણે આ જેટલા બી 50 જણા છે, બધા
ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે આવ્યા છે. નહીં, આપણે જેવું પહેલા દિવસે વાત કરી હતી કે નામાનિષ્ઠા પ્રભુએ ઇસ્કોન બેંગ્લોરથી જે આ ચળવળ ઉપાડી છે કે ભગવાનની ભક્તિ આપણે બધે ફેલાવીએ, ભગવાનનું નામ ફેલાવીએ, તો એમાં તમે બધા નિશ્ચય લઈને આવ્યા છો. અને દરેક ભક્તમાં આ એક બહુ કેરેક્ટરિસ્ટિક હોય છે. અને પછી એ કેરેક્ટરિસ્ટિક છે એ એને આધ્યાત્મિક લાઈનમાં તો ફાયદો કરે, સાંસારિકમાં બી એ નંબર 1 જ થાય. જ્યાં બી જાય ત્યાં એનો નંબર પહેલો પડે, કારણ કે એની બુદ્ધિ નિશ્ચયાત્મિકા હોય. એક વખત નક્કી કર્યું કરવાનું એટલે કરવાનું, કે 18 દિવસનો આ યજ્ઞ છે, એમાં મારે આહુતિ આપવાની છે તો આપવાની છે, રોજ 1 કલાકની આહુતિ મિનિમમ આપી દેવાની. સેમ વે તમે જે આ કરો છો એનાથી આપણી ભક્તિમાં આગળ વધાય છે. ત્રીજો પોઈન્ટ કે ભક્તિ છે એ જે 3 ગુણો છે ને આપણા પ્રકૃતિના, સત્વ, રજસ અને તમસ, એનાથી ઉપર છે. એટલે તમે જેવું ઉપર જવાનો ટ્રાય કરો તો ઓટોમેટિકલી આપણે રજો ને તમોમાં હોઈએ ને તો એમાંથી સત્વમાં તો આરામથી આવી જઈએ. એટલે આ પોઈન્ટ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભક્તિ એ 3થી ઉપર છે. ચોથો પોઈન્ટ 61મો શ્લોક, તાની સર્વાણી સંયમ્ય. તો બધા જ જે ઇન્દ્રિયોનો કંટ્રોલ છે, આપણે વાત કરી હતી ફોકસ કેવી રીતે વધે, કોન્સન્ટ્રેશન કેવી રીતે વધે, તો એ જે વસ્તુ છે એ કેનાથી વધે કે આપણે ઇન્દ્રિયોનો કંટ્રોલ કરીએ અને મનનો. પ્લીઝ તમે માઇકને મ્યુટ રાખો ને, તો ઇટ ઇઝ વેરી ઇઝી ફોર મી કન્ટિન્યુ. તો એડમિન્સ યુ કેન ટેક કેર પ્લીઝ. સો સેન્સ કંટ્રોલ જે છે, સેન્સ કંટ્રોલથી આપણને we can do lot of focus and concentration can increase. તો સેન્સ કંટ્રોલ જે છે એ 61મા શ્લોકમાં આપણે ખબર પડી. તો આ પહેલા 2 દિવસની સમરી હતી. ત્રીજા દિવસમાં 2 શ્લોક ઇમ્પોર્ટન્ટ જે છે મારે અહીંયા રિપીટ કરવા છે. એના ઉપરાંત ત્રીજા આખા અધ્યાયનો સાર જો એક જ શ્લોકમાં આપવો હોય, તમને બધાને એ શ્લોક આવડે છે, આઈ એમ વેરી શ્યોર. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, આવડે છે ને? તો એ શ્લોકનો જે છે એ આખા અધ્યાયનો સાર છે, બરાબર. પણ છતાંય બીજા 2 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. એક છે યજ્ઞાર્થે કર્મણો અન્યત્ર, જે આપણે વાત કરી કે કામ જે છે એ આપણે માત્ર આપણા ભોગ માટે કરીએ તો એ કામ આપણા માટે બંધન બની જાય. તો આપણે કામને કેવી રીતે કરવું જોઈએ, આપણે ભગવાનના માટે કરીએ છીએ એવી રીતે. એ નિષ્કામ કર્મ કરતા બી એક ઉપરની વાત છે, તો આપણે એ કરવું જોઈએ. અને જે બી કામ મયી સર્વાણી કર્માણી, જે ભગવાનના માટે આપણે જે બી કામ કરીએ એ કામ શું થાય કે એ આપણા બંધનમાંથી તો મુક્ત કરે જ, પણ આપણને 1 સ્ટેપ 2 સ્ટેપ 10 સ્ટેપ આગળ જવાની મદદ કરે. અને ભગવાન તો કેવા છે, આપણે 1 સ્ટેપ આગળ ચાલીએ તો એ 10 સ્ટેપ આગળ આવે. સો ધીસ વોઝ અ બ્રીફ અબાઉટ ફર્સ્ટ 3 ચેપ્ટર્સ. વી વિલ ગો ટુ નેક્સ્ટ ચેપ્ટર, જ્ઞાન યોગ. જ્ઞાન મેળવવા માટેનો યોગ, અને દિવ્ય જ્ઞાન પણ ક્યાં છે, દિવ્ય ટ્રાન્સેન્ડેન્ટલ જ્ઞાન. કેટલું બધું નોલેજ છે આપણે સંસારમાં અત્યારે. તો છોકરાઓને જે દાખલા તરીકે 10 વર્ષ પહેલા જે અભ્યાસક્રમ હતો એ 10thમાં આવતો હતો, અત્યારે એ જ અભ્યાસક્રમ આપણે જોઈએ છે કે 3rd ને 4thમાં આવી જાય છે, 10મામાંથી 3જા 4થામાં. કારણ કે જ્ઞાનની સામગ્રી એટલી વધતી જાય છે કે નીચે બધું લોડ વધતો જાય છે. જેમ જેમ બાળક આગળ જાય એમ એનો લોડ વધતો જાય, રાઈટ. તો જ્ઞાન તો બહુ છે. કોઈ કે મીન્સ એક એસ્ટ્રોનોમર્સનું જ્ઞાન છે, દેન એરોનોટિક્સ છે, દેન ફિઝિક્સ, બાયોલોજી, કેમિસ્ટ્રી, આઈ મીન ન્યુમેરસ ફિલ્ડ્સ, બરાબર. તો આને એ બધાને કોઈને દિવ્ય જ્ઞાન ના કીધું, અને અત્યારે જે આપણે જોવાના છીએ એને જ કેમ દિવ્ય જ્ઞાન કીધું? કોઈ કારણ હશે ને. તો એ આપણે જોઈએ કે દિવ્ય જ્ઞાન શું છે. ઓકે, તો એ દિવ્ય જ્ઞાન આપણને ક્યાંથી મળશે? ભગવદ્ ગીતામાંથી. જે ભગવદ્ ગીતા મૂળ રૂપે પ્રભુપાદે આપેલી છે, એના અનુવાદ અને એના ભાવાર્થ જ્યારે આપણે વાંચીએ ત્યારે ભગવાન શું કહે છે એઝ ઇટ ઇઝ આપણને જાણવા મળે. તો આ આપણો પ્રકાશ છે. અને ઘણા બધા લોકો લાઈક સોક્રેટિસ બી એક મોટા ફિલોસોફર હતા, તો એ એવું જ કે હું એટલું જ જાણું છું કે હું કશું જાણતો નથી. ઓકે, અને લાઈક એક બીજો વિચાર છે કે વંદાઓની ટોળી હોય ને, કોકરોચની ટોળી, મે યુ પ્લીઝ કીપ ઇટ ઓફ, આઈ ડોન્ટ નો, રહાની જીતેન્દ્રભાઈ મીટિંગ ઇટ. ઓકે, તો વંદાની ટોળકીમાં ગમે તેટલો વંદો હોશિયાર હોય તો અલ્ટિમેટલી તો ક્યાં હોય? એ ખરાબ જગ્યાએ જ હોય, રાઈટ. શિક્ષક એડવિન શ્રોડિંગર કહે છે કે એનાથી કોઈ ફરક પડતો નથી કે એ લોકો શું કરે છે, રાઈટ. સો એનો મતલબ છે કે આપણું જે પ્રેઝન્ટ જ્ઞાન છે ને એ બધું જ્ઞાન દિવ્ય જ્ઞાન ન કહી શકાય. આધ્યાત્મિક વિજ્ઞાનમાં તો આપણે એકદમ નાના કોકરોચ જેવા ગણાઈએ, રાઈટ. તો આપણી જાતને બહુ એ નથી કરવાની, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આનું મહત્વ સમજવાનું છે. આજે હવે જે પહેલા 10 શ્લોક આપણે જોવા જઈ રહ્યા છીએ ને, બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, એનાથી આપણને શું છે કે થોડી દ્રષ્ટિ વિશાળ થાય. ઘણીવાર એવું હોય ને કે કોઈ ઇન્ફોર્મેશન મળે તો એ ઇન્ફોર્મેશનનો ફાયદો શું હોય? તો
તો ફાયદો ઇમિડિયેટલી તમને ના દેખાય, પણ આપણું જે વિઝન હોય એ લાર્જ થઈ જાય. આપણે કોઈ એવું માનતા હોઈએ કે અમુક વસ્તુનું આ ડાયમેન્શન છે, પણ પછી આપણને ખબર પડે કે એનું તો ડાયમેન્શન આ છે. સો દેટ વે, રાઈટ. પહેલો શ્લોક, શ્રી ભગવાન વાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનોરિક્ષ્વા કવે બ્રવીત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, એમને માનવોના પિતા મનુને આપ્યો અને મનુએ ઈક્ષ્વાકુને આપ્યો. ઓકે, સો અર્જુનને ભગવાન કહે છે કે હું તને જે ઉપદેશ આપી રહ્યો છું, આ દિવ્ય જ્ઞાન, એ તો બહુ પહેલા મેં આપી દીધો છે, ઘણા લોકોને આપ્યો છે. તો આમાં દેખાય છે ચિત્રમાં આપણને કે સૂર્યદેવ એકચ્યુઅલી જસ્ટ અ પોઈન્ટ, અહીંયા આગળ સૂર્યદેવ આપણે કેમ કહીએ છીએ? ઘણા લોકો એવું કે જેનું ખરેખર લિમિટેશન ખાલી ફિઝિકલ સાયન્સ સુધી છે કે સૂર્ય તો કે આગનો ગોળો છે બસ. બટ ધેર ઇઝ એક દેવતા છે, જેવી રીતે અગ્નિમાં અગ્નિ દેવતા છે, વાયુમાં વાયુ દેવતા છે, એવી રીતે સૂર્ય દેવતા છે. જ્યારે આપણને અગ્નિનું બોડી મળે ને, આપણું બોડી અત્યારે પંચમહાભૂતોનું છે, બરાબર, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. પ્રભુપાદ આમાં એક્સપ્લેન કરે છે ભાગવતમમાં કે જો તમારી પાસે અગ્નિનું શરીર હોય, ખાલી અગ્નિના બનેલું, તો તમે સૂર્ય લોક પર બી જઈ શકો, એટલે ત્યારે તમને હિટ ના કરી શકે, રાઈટ. એટલે એના બી દેવ છે સૂર્યદેવ, એમને આપ્યું. સૂર્યદેવે વિવસ્વાન જે સૂર્યદેવ છે એમને માનવોના પિતા મનુને આપ્યું. અને રામ ભગવાન કયા કુળમાં હતા ખબર છે? રામ ભગવાન ઈક્ષ્વાકુ કુળમાં હતા. તો ઈક્ષ્વાકુ કુળના જે રાજા છે, ઈક્ષ્વાકુ રાજા છે, એમને આપ્યું. અને આખો યોગ હતો એ કેવો હતો? રાજર્ષિઓનો યોગ હતો, કે રાજા અને ઋષિ બે ભેગા. એટલે પહેલા એવું નતું કે લાઈક પોલિટિશિયન કે રાજા જે હોય એ જ બધું આમ પોલિટિક્સ કરે, અને બીજું કશું જ્ઞાન ના હોય. પહેલાના રાજાઓ ઋષિ જેવા હતા, એટલે એમને રાજર્ષિ ગયા છે. અને આ જે જ્ઞાન છે ને, ભગવદ્ ગીતાનું જ્ઞાન, એ રાજર્ષિઓને આપવામાં આવતું હતું, કે જેથી કરીને બાકી પ્રજાને રાજ્ય એવું ચલાવે કે બાકી પ્રજા પણ ધર્મનિષ્ઠ થાય. ભાગવતમમાં તો એવા ઉદાહરણ પર ઉદાહરણો પડ્યા છે. એટલા સરસ સરસ રાજાઓના વર્ણન છે. અંબરીશ મહારાજ એ રાજા હતા તો બી એ ભગવાનના એવા ભક્ત હતા. દુર્વાસા એકવાર એમ તો ચેક કરવા આવ્યા, આપણી એમની વાર્તા જોઈશું મે બી એમાં. દુર્વાસાજી પોતે આટલા મહાન ઋષિ હોવા છતાં એમને એ હારી ગયા, એમનો ટેસ્ટ કરવા ગયા. તો કેવી રીતે હારી ગયા આપણે જોઈશું. બટ ધેન ઇમ્પોર્ટન્ટ ઇઝ રાજર્ષિ માટેનું છે. એટલે આપણે બધા કેટલા નસીબદાર છીએ કે રાજર્ષિઓ માટેનું જે જ્ઞાન છે એ લેવાની આપણને ઈચ્છા થઈ. ભગવાને એટલીસ્ટ એટલી ઈચ્છા અને એટલો નિશ્ચય આપણને આપ્યો કે લેટ અસ અન્ડરસ્ટેન્ડ ધીસ નોલેજ. એટલે અહીંયા આગળ ભગવાન કહે છે એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહમ હતા યોગો નષ્ટ પરંતપ. એટલે આ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરામાં જાણવા મળે. પરંપરા પ્રાપ્તમ, આપણે પહેલા ચેપ્ટરમાં જ વાત કરી, પરંપરા બહુ ઇમ્પોર્ટન્ટ છે. પરંપરા ના હોય અને તમે ગમે તે વ્યક્તિની કોઈ બી ભગવદ્ ગીતા ખોલીને વાંચો, તે પોતાના વિચારો નાખી દે. એક જ શબ્દના અનેક અર્થ નીકળી શકે, બરાબર છે. એટલે હું પણ મારા અર્થ નાખી શકું, હું પણ મારા મતલબની ગીતા બનાવી શકું. નો, જો એવી ગીતા વાંચો તો ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું છે? માયાવાદી ભાષ્ય સુની લે હોય સત્યાનાશ. એટલે એવું કંઈ જો આડું ઉડું વાંચી લઈએ તો એના પ્રમાણે આપણા માઇન્ડની દુર્ગતિ થાય અને આપણે અલ્ટિમેટલી ખાડામાં પડીએ. આપણે જવું હોય પર્વતની ટોચ ઉપર અને પડીએ ખાડામાં, એવું છે. એટલે પરંપરા પ્રાપ્તમ, બરાબર. અને પણ થયું શું કે સકાલે નેહમ હતા, એટલે ટાઈમ બાય ટાઈમ એ નષ્ટ થઈ ગયું, કારણ કે એ ચેનલ પૂરી ના થઈ. આ જ્ઞાન છે વન બાય વન જાય, એક માણસ બીજાને આપે, બીજો ત્રીજાને આપે, પણ એ ચેનલ જો તૂટી જાય તો પછી એ જ્ઞાન રહે નહીં. એટલે આ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ જ્ઞાન કેવી રીતે આવ્યું, ક્યાંથી આવ્યું, બહુ ઇમ્પોર્ટન્ટ છે. પણ અર્જુન તો એવું કહે છે કે તમે સૂર્યદેવને વિવસ્વાન ને મનુની વાત કરો છો, ઈક્ષ્વાકુની વાત કરો છો, એ તો બહુ પહેલા થઈ ગયા. તમે ને હું તો સમકાલીન છીએ, ઓલમોસ્ટ કોન્ટેમ્પરરી ઇંગ્લિશમાં કહેવાય, જો શબ્દ છે કોન્ટેમ્પરરી. એટલે શું કે જોડિયા, અથવા તો એક જ ટાઈમે નહીં, આપણે મોહલ્લામાં હોય કે સોસાયટીમાં હોય લંગોટિયા કહીએ, તો આપણે બે તો આમ એક જ ટાઈમના. તો તમે કેવી રીતે એ વખતે ઈક્ષ્વાકુને પહોંચાડેલું આ જ્ઞાન? એટલે આમાં શું છે કે જેવી રીતે મેં તમને કીધું ને કે દુનિયામાં બે જણા હંમેશા હોય છે, છેતરવા વાળા અને છેતરાવા વાળા. એટલે છેતરાવા વાળા તો બહુ બધા છે, એટલે છેતરનાર તો નીકળી જ જાય છે. એટલે ખોટી જગ્યાએ ના પહોંચીએ એ આનો એક આપણે ટેક અવે છે. સો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, બરાબર. પ્રામાણિક સ્તોત્રી આવી છે કે નહીં એ જાણવું જોઈએ. એટલે ભગવાન પછી હવે એનો જવાબ આપે છે કે શું કામ એવું થયું કે મેં પહેલા બધાને જ્ઞાન આપ્યું હતું અને અત્યારે જ્ઞાન નથી આપ્યું. શ્રી ભગવાન વાચ, આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ફરીથી મેં તમને પહેલા બી કીધો હતો બીજા અધ્યાયમાં,
કે આખી ગીતામાં જ્યાં જ્યાં બી કૃષ્ણજી બોલે છે ત્યાં શ્રી ભગવાન ઉવાચ કરીને લખેલું છે. કૃષ્ણજી કોણ છે? શ્રી ભગવાન છે. અને આપણે ગઈકાલે ડિસ્કસ કર્યું હતું, એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન આઈ મસ્ટ ટેલ, મારે બી કહેવું જોઈએ કે ભગવાન કોણ છે? તો વ્યાસજીના પિતા પરાશર મુનિએ વિષ્ણુ પુરાણમાં એનું વર્ણન કર્યું છે કે એમનામાં કેટલી 6 પ્રકારના ઐશ્વર્ય હોય છે. એ 6 ઐશ્વર્ય હોય અને પૂરેપૂરી માત્રામાં દુનિયામાં એ ઐશ્વર્ય કોઈની પણ પાસે ના હોય, એ જે વ્યક્તિ હોય એને જ ભગવાન કહેવાય, બીજા કોઈને ભગવાન કહેવાય નહીં. તો એ 6 ઐશ્વર્ય કયા છે? સૌંદર્ય, શક્તિ, વીરતા, પછી રિનાઉન્સિએશન મતલબ ત્યાગ, પછી સુંદરતા અને શ્રી માને સમૃદ્ધિ, બધા કરતા વધારે છે. એટલે શ્રી ભગવાન વાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચ અર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી નત્વમ વેત્ત પરંતપ. હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, એ બધાને હું જાણું છું પણ તું જાણતો નથી. આ વાક્યને આપણે સમજીશું ડિટેલમાં. ઓકે, ધેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે ભગવાન કેમ આવું કહે છે. ભગવાન એકચ્યુઅલી અવતાર લે છે, બરાબર. ભગવાનનો જન્મ જે હોય છે ને દિવ્ય હોય છે, આપણા જન્મ જેવો હોતો નથી. આપણે આગળ આવશે, ધેટ વી વિલ સી. પણ ભગવાન એવું કહે છે કે તને કશું યાદ નથી, કારણ કે આપણા જે દેહ હોય છે એ દેહ દિવ્ય નથી હોતા. એટલે ભગવાનનો શાશ્વત પાર્ષદ હોવા છતાં અર્જુનને ભગવાને માયામાં નાખ્યો છે કે જેથી આપણને બધાને બધું જ્ઞાન મળે. એટલે અર્જુનને કીધું કે તને યાદ નથી કે તારા કેટલા જન્મ હતા. પણ ભગવાને જો તમને યાદ હોય ને તો બીજા અધ્યાયમાં જ કીધું, નત્વેવાહમ જાતુનાસમ નત્વમ નેમે ચ નાદિપા ન ચૈવ ત્વ ભવિષ્યામિ નત્વમ નેમે ન ચૈવ ન ભવિષ્યામિ ન ચૈવમ ન ભવિષ્યામિ. મે બી અત્યારે આઈ એમ નોટ એબલ ટુ કમ્પ્લીટ ઇટ, પણ મતલબ એ છે કે તું પણ હંમેશા હોઈશ, હું પણ હંમેશા હોઈશ અને રાજાઓ પણ હંમેશા હશે. એટલે આપણું અસ્તિત્વ શાશ્વત છે. આપણે ક્યારેય એવું નહીં વિચારવાનું આ બધા જે ભૌતિકવાદી અને જે પ્રેઝન્ટલી જે વિચારોનો પ્રવાહ ચાલી રહ્યો છે કે આ જિંદગીમાં ભોગવી લો, જે ભોગવવું હોય, કાળા કામ કરવા હોય તો કરી લો, આગળ જાણે પતા નહીં શું થવાનું છે. પણ એવું નથી. ભગવાને કીધું છે કે હું પણ હંમેશા રહેવાનો છું ને તું પણ હંમેશા રહેવાનો છે. એટલે અર્જુન મતલબ કે આપણે આપણી જાતને અર્જુનની પોઝિશનમાં મૂકવાની કે આપણે હંમેશા રહેવાના છીએ. એટલે આપણને યાદ નથી રહેતું કારણ કે જન્મ મૃત્યુનું કષ્ટ બહુ વધારે છે. સો ભગવાન આવું એનો જવાબ આપે છે. એટલે હવે આપણે સમજીએ કે ટાઈમ શું છે, કે ભગવાન શા માટે આવું કહે છે. આટલા બધા જન્મો થયા, ક્યારે થયા, શું થયું? આપણને એવું લાગે કે આ બધું ખરેખર બિલીવ કરવા જેવું છે કે નહીં યાર. આ તો મતલબ પુરાણોમાં, શાસ્ત્રોમાં લખેલું હોય પણ હું કેવી રીતે માનું? પણ એકચ્યુઅલી આગળ જેમ જેમ જઈશું ટાઈમ્સનું બહુ ડિટેલિંગ આવશે તો એ અહીંયા સમજવું જરૂરી છે. અહીંયા બોટમ ઓફ ધ સ્લાઇડ તમે જુઓ તો કલિયુગા, દ્વાપરયુગા, ત્રેતાયુગા અને સત્યયુગા લખેલું છે. આ ચાર્ટ સિમ્પલ છે, દેખાય એટલો કોમ્પ્લિકેટેડ નથી, તો ડોન્ટ વરી. તમને ન સમજાય તો પણ ફર્ધર આગળ અધ્યાયમાં પણ એનું ડિટેલિંગ આવશે. તો આપણે અત્યારે કલિયુગમાં છીએ. કલિયુગ એક એની જે અવધિ છે 4,32,000 વર્ષ છે. તો એનાથી ડબલ દ્વાપરયુગ જે 8,64,000, પછી એનાથી 4,32,000 વધારે ત્રેતાયુગ એટલે 12,96,000 વર્ષ, અને પછી સત્યયુગ એટલે 17,28,000 વર્ષ. તો એવી રીતે કલિયુગથી દ્વાપર ડબલ છે, ત્રેતા કલયુગથી 3 ગણો છે અને સત્ય કલયુગથી 4 ગણો છે. ઓકે, ડોન્ટ ગેટ કન્ફ્યુઝ. ઓકે, ઇટ્સ ફાઇન ઇફ યુ ડોન્ટ ગ્રાસ્પ ઇટ ઇમિડિયેટલી, બટ સ્લોલી, કારણ કે આ બધું દિવ્ય જ્ઞાન છે ને, ભગવાને જ દિવ્ય જ્ઞાન કીધું છે. એટલે સ્લોલી ઇટ હેલ્પ્સ, આપણા ચેતનામાં પડ્યું રહે. પ્રભુપાદ અમેરિકામાં હતા, શરૂઆતમાં ગયેલા ત્યારે મેં તમને કીધું ને કોઈ ફોલોઅર નતા, એટલે એક નાની ખોલી લીધેલી, પણ પ્રભુપાદ રોજ એમાં ભાગવતમનું લેક્ચર આપે અને ત્યાં આગળ એ વખતે હિપ્પી કલ્ચર હતું, તો એ લોકો દારૂ પીને પડ્યા રહે. એમનો 1-2 શિષ્ય હતા જોડે, તો એ જે પેલા દારૂ પીને પડ્યા હતા ને કે એમને ખેંચીને અહીંયા લાવો કે, અને કે અહીંયા રૂમમાં બેસાડો અને પ્રભુપાદ લેક્ચર આપે. પછી પેલો કે આ પ્રભુપાદ આપતો હોશમાં નથી ને, કે કઈ નહીં, કે એનો આત્મા તો સાંભળે છે કે આ દિવ્ય જ્ઞાન છે, કે એમાં એના માટે કે બોડીની પ્રેઝન્સની જરૂર નથી. જસ્ટ આઈ મીન આપણે એટલા હાઈ લેવલ પર નથી અને એટલું સમજવા માટે બી અને કહેવા માટે બી એટલી લાયકાત કદાચ નહીં આપણી, પણ તો બી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ નોલેજ તમને અત્યારે અઘરું લાગે તો ડોન્ટ વરી. ઓકે, આ 4 યુગ ભેગા થાય. હવે આપણે મિલિયન ને ટ્રિલિયનમાં વાત કરીશું, મિલિયન, બિલિયન અને ટ્રિલિયન, કારણ કે અધરવાઇઝ છે ને એને કેટલા કરોડ ને કેટલા અબજ કરવા જઈશું ને તો દેન ઇટ વિલ બી કન્ફ્યુઝિંગ. મિલિયન એટલે 10 લાખ વર્ષ. ઓકે, તો આ બધા ભેગા થાય એટલે એક દિવ્ય યુગ બને. એક દિવ્ય યુગ બને એટલે એમાં એક કલયુગ, એક દ્વાપર, એક ત્રેતા અને એક સત્યયુગ આવી ગયો. આવા 71 દિવ્ય યુગ બને. 71 એટલે એક મનુનો શાસનકાળ કહેવાય, એને મન્વંતર કહેવાય. 71 દિવ્ય યુગ એટલે 71 મલ્ટીપ્લાય બાય 4.32 મિલિયન યર્સ કરીએ તો કેટલા આવે?
306.72 મિલિયન યર્સ. આટલું એક મનુનો શાસનકાળ છે. મનુ કોણ છે એ તો તમને નોટ ગોઈંગ ટુ મચ ઇન ડિટેલ બીકોઝ ઓફ ધ ટાઈમ પોઝિટી, બટ મનુ એ છે કે એને એ આખા જે ધરાતલનું જે છે એ સામ્રાજ્ય ભોગવે છે. અને અત્યારે સમજો વિવસ્વત મનુનું આપણે ચાલતું હોય મન્વંતર, તો એ 71 દિવ્ય યુગનો કાળ છે, એને મન્વંતર કહેવાય છે. અને આવા જે મન્વંતર છે એવા 14 મન્વંતર ભેગા થાય અને એની 15 સંધ્યા હોય, કારણ કે આગળ ને પાછળ સંધ્યા આવે, તો એક કલ્પ બને. કલ્પ કહેવાય એને, અને બ્રહ્માજીનો એક જ દિવસ કહેવાય. એટલે તમે વિચારો કે આપણે ચોમાસું આવે તો આપણા ઘરમાં પેલા જીવડા હોય છે ને, એ જીવડા ઘરમાં એટલે લાઇટ આગળ ક્યાંય બી હોય, સોસાયટીની લાઇટ આગળ બી હોય, એ જીવડાનું આયુષ્ય કેટલું હોય ખબર છે? થોડાક કલાકનું, સમજો 4 કલાકનું. 4 કલાકની અંદર એ જન્મે, મોટું થાય, પ્રજનન કરે અને મરી જાય. એ બધી એની આયુષ્ય એટલામાં પૂરું થઈ જાય. એટલે જો જીવડું એવું વિચારે કે મનુષ્ય કેટલું જીવે છે, તો એને એવું લાગે કે હા બ્રહ્માજી જેવું જીવે છે. પણ આપણે જો લાંબી દ્રષ્ટિ અને જેને કહેવાય ને કે વિઝનરી બનવું હોય અને આપણે એ દ્રષ્ટિ વિકાસ કરવી હોય, તો આપણે વિચારવું જોઈએ કે લાઈફ ટાઈમ તો કેટલી બધી હોય છે, રાઈટ? અમુક વૃક્ષો આફ્રિકામાં છે 5000 વર્ષ જૂના છે, એવું બી રિસર્ચ કરીને આવેલું, રાઈટ? તો બ્રહ્માજીનો એક વર્ષ છે એ 14 કલ્પ છે. 14 મન્વંતર એટલે એક કલ્પ એ બ્રહ્માજીનો એક દિવસ છે, રાઈટ? દેટ કમ્સ ટુ 4.32 બિલિયન યર્સ, રાઈટ? તમે 306 મલ્ટીપ્લાય બાય 71 મલ્ટીપ્લાય બાય 14 અને મલ્ટીપ્લાય બાય 15 કરો તો 4.32 બિલિયન યર્સ આવે, રાઈટ? એ એક દિવસ થયો. અને બ્રહ્માજી આવા કેટલા વર્ષ જીવે છે? બ્રહ્માજી લીવ્સ 36,000 કલ્પાસ અને ઇક્વલ નંબર ઓફ નાઇટ, બરાબર? તો ધેટ વિલ કમ્સ ટુ 311.04 ટ્રિલિયન યર્સ, બરાબર? ઇફ યુ કેન કેલ્ક્યુલેટર હશે તો આ બધું, આ તમને સ્લાઇડ બી કાલે સર્ક્યુલેટ થઈ જશે. તો એ જે છે એ આટલો મોટા કાળની વાત છે. સો આપણે હંમેશા આપણી દ્રષ્ટિ છે ને વિશાળ રાખવી જોઈએ. એવું નહીં કે મારા લાઈફમાં આજે થોડાક વર્ષ આવ્યા છે, એ થોડાક જીવીએ તો પૂરું થઈ ગયું, પછી આગળનું કોને જોયું છે? એટલે બ્રહ્માનું જીવન છે. અત્યારે જે બ્રહ્મા છે, બ્રહ્મા બી એક પોસ્ટ છે. જેવી રીતે પ્રાઇમ મિનિસ્ટર પોસ્ટ છે, ચીફ મિનિસ્ટર પોસ્ટ છે, એવી રીતે બ્રહ્મા બી પોસ્ટ છે. કોઈ બહુ વધારે પુણ્ય કરે તો ઈ કેન બીકમ બ્રહ્મા, રાઈટ? બ્રહ્મલોક એ ઉપરનું લોક છે, સૌથી ઉપરનું. આપણે જેવી રીતે 14 લોક છે, 7 ઉપર 6 નીચે આપણા ધરાતલના. એટલે આપણું તો હજી એવું સ્પેસ શટલ બન્યું નથી કે બહાર જઈને બધું માપી શકે, કે આપણે લાઇટની સ્પીડથી ટ્રાવેલ નથી કરી શકતા, રાઈટ? સો વી કેન નોટ. ઇવન લાઇટની સ્પીડ બી ઓછી પડે. પણ બ્રહ્મા જે છે, અત્યારે બ્રહ્મા જે છે એના 50 વર્ષ વીતી ગયા છે. એટલે 155.52 ટ્રિલિયન યર્સ વીતી ગયા છે. 6 મન્વંતર સમાપ્ત થઈ ગયા છે. 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે. સત્ય, ત્રેતા અને દ્વાપર જે છે એ પૂરા થઈ ગયા છે. અને કલિયુગમાં આપણા 5117 વર્ષ થયા છે. સો બ્રહ્માનું જીવન ગણે તો 155.522 ટ્રિલિયન વર્ષનું બાકી છે. મનુનું જીવન એ જ પ્રમાણે કેલ્ક્યુલેટ કર્યું છે. યુ કેન સી ધ સ્લાઇડ્સ. બેઝિકલી કહેવાય માંગે છે કે મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને કર્યું હતું. એટલે કેટલા વર્ષ પહેલા ભગવદ્ ગીતા ગવાઈ હતી? 12 કરોડ વર્ષ પહેલા. ઇમેજિન, 12 કરોડ યર્સ. એટલે આ કોઈ બી સાયન્સ એટલું જૂનું નથી. આપણા સાયન્સ તો શું છે, ઇવોલ્યુશનરી સાયન્સ હોય છે, કે આજે કંઈક પ્રસ્થાપિત કરે ને પછી કાલે બીજો આવીને એવું કે ના એ વાત તો ખોટી છે, હવે આ બીજી થિયોરી લઈને આવે. દે કોલ ઓલવેઝ ડાર્વિનિઝમ, ડાર્વિનવાદ. એટલે એ વાત પછી બીજો કોઈ આવે તો એ એને પાછો ડિફીટ કરે. પણ આપણું જે આ જ્ઞાન છે એ શાશ્વત છે. એ કોઈ પણ ટાઈમની કસોટી પર ખરું પડે. તો મહાભારતના સ્કંદ પર્વનો અહીંયા આગળ રેફરન્સ આપ્યો છે ને એના પ્રમાણે બી કાઢ્યું છે કે ગીતા ક્યારે આવેલી હતી. આજની પ્રેઝન્ટેશનમાં ઘણું બધું છે. જસ્ટ આઈ વોન્ટ યુ ટુ રિયલાઇઝ કે ટાઈમ ઇઝ એટર્નલ, બરાબર? આપણે અહીંયા શાશ્વતમાં છીએ, નોટ ફોર ધીસ શોર્ટ લાઈફ સ્પાન. ઓકે, નાઉ ભગવાને કીધું કે પરંપરા પ્રાપ્તમ. એટલે પરંપરા શું છે? તો અહીંયા આગળ આપણે પહેલા જમણી બાજુનું ચિત્ર જોઈએ. મેં તમને સમજાવ્યું હતું કે ખરા કાલે કે પ્રભુપાદની જે આ ભગવદ્ ગીતા છે, આ જે જ્ઞાન છે પરંપરામાં આવેલું છે. એ 32માં ગુરુ છે એવું મેં તમને કીધું હતું. જો અહીંયા આગળ આ નેક્સ્ટ સ્લાઇડમાં દેખાય છે. આઈ એમ કમિંગ બેક ટુ અર્લિયર સ્લાઇડ ઓલ્સો, પણ જસ્ટ જોવા માટે. કૃષ્ણજીએ બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વ્યાસજીને આપ્યું, માધવા, પદ્મનાભા, નરહરિ, માધવા, અક્ષોભ્યા, જયાતીર્થ, જ્ઞાન સિંધુ, દયાનિધિ, વિદ્યાનિધિ, રાજેન્દ્ર, જય ધર્મ, પુરુષોત્તમા, બ્રહ્મન્ય તીર્થ, વ્યાસ તીર્થ, લક્ષ્મીપતિ, માધવેન્દ્રપુરી, ઈશ્વરપુરી. ઈશ્વરપુરી કોણ હતા? ચૈતન્ય મહાપ્રભુના ગુરુ હતા. એમને બી આજે ભગવાન બી જયારે બી પૃથ્વી પર આવે છે ને
ત્યારે એ દીક્ષા તો લે જ છે, એટલે ગુરુ તો બનાવે જ છે. લાઈક કૃષ્ણ ભગવાન સાંદીપની ઋષિ પાસે જ્ઞાન લેવા ગયા હતા, એ તો ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ, એમને શું જરૂર છે? બટ સ્ટીલ હી ડિસાઇડેડ કે નહીં, જે પરંપરા પ્રમાણે હું નહીં વર્તું. ગઈકાલે આપણે જોયું ને, જો શ્રેષ્ઠ માણસ જે કરે એવું બધા કરે, એટલે જો એ ના જાય ગુરુ પાસે તો કોઈ ના જાય. પણ ગુરુ પાસે જવું જરૂરી છે, કારણ કે શાસ્ત્રોમાં જે લખ્યું એ આપણે આપણી જાતે સમજશું તો આપણે સાચું કામ કરીશું નહીં. નહીં તો કોલેજો અને યુનિવર્સિટીઓ બંધ થઈ જાય, ખાલી ચોપડી બધાને આપીને ચોપડી વાંચીને બધા પંડિત થઈ જાય. એવું છે? એવું નથી ને. ટીચરની જરૂર છે જ. ધો ટીચર ઇઝ નોટ એઝ કેપેબલ એઝ હુ હેઝ રિટન ધ બુક. એટલે લાઈક પ્રભુપાદે ગીતા લખી તો એને સમજાવવા વાળા જે હોય એટલા હોશિયાર ના હોય, પણ એ વાંચીને એ આપણને કહે તો આપણને રિયલાઇઝ થાય. હું નામાનિષ્ઠા પ્રભુ પાસે સાંભળું તો મને રિયલાઇઝ થાય કે ઓકે, આનો મિનિંગ આવી રીતે નીકળાય અને આજના સમયમાં એને આ રીતે એપ્લિકેબલ થાય. તો એ રીતે ઈશ્વરપુરી વોઝ ગુરુ ઓફ ચૈતન્ય મહાપ્રભુ. પછી રૂપ ગોસ્વામી એમના શિષ્ય, રઘુનાથ દાસ ગોસ્વામી, કૃષ્ણદાસ કવિરાજ, નરોત્તમ દાસ, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, શ્રીલા જગન્નાથ દાસ બાબાજી, શ્રીલા ભક્તિ વિનોદ ઠાકુર, શ્રીલા ગૌર કિશોરદાસ બાબાજી અને શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કે જે પ્રભુપાદના ગુરુ હતા. અને 32મા લેવલ પર આવે છે શ્રીલા પ્રભુપાદ. તો આખું તમે છેક ભગવાન સુધી કનેક્ટ કરી શકો છો. એટલે જ્ઞાન તમને જે મળે છે એ સાચું મળે છે એનો પ્રૂફ છે. આપણે નહીં કોઈ બ્રાન્ડેડ વસ્તુ કંઈ બી લઈએ તો જોઈએ કે ભાઈ આ ઓરિજિનલ છે કે નહીં, બરાબર? વી ચેક ધીસ. તો આ વસ્તુમાં તો આપણે આપણું સ્થળ, આપણો સમય, શક્તિ અને ફોકસ બધું આપી રહ્યા છીએ. તો આપણે જોવું જ જોઈએ કે કંઈ બી ના વાંચી લઈએ, રાઈટ? સમાચારમાં બી એવું હોય કે કોઈ બિલીવ કરે કોઈ ચેનલમાં કે આ ચેનલમાં આવે ને તો એ સાચા આવે, બાકી એ સાચા એટલે એટલીસ્ટ એને બિલીફ હોય, બાકી તો બધા મીઠું મરચું તો ભરાવે જ છે. દેટ ઇઝ સેપરેટ પોઈન્ટ. પણ એવી રીતે એટલે આ તો જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, એટલે પરંપરામાં હોવું જોઈએ. 4 સંપ્રદાય છે, ભગવાને 4 અલગ અલગ વ્યક્તિને આપ્યું જ્ઞાન. એમાં લાઈક બ્રહ્માજીને જ્ઞાન આપ્યું અને બ્રહ્માજીના સંપ્રદાયમાં માધવાચાર્ય આવ્યા એઝ અ આચાર્ય જે કહેવાય ને એના એ. અને જે આ પ્રભુપાદ જે આપણને જ્ઞાન આપે છે એ બ્રહ્મ ગૌડી સંપ્રદાય કહેવાય. માધવાચાર્ય પછી આપણે જોયું ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, ભગવાન ખુદ ફરીથી આવ્યા. પછી લક્ષ્મીજીનો એક સંપ્રદાય છે જેમાં રામાનુજાચાર્ય આવ્યા આચાર્ય તરીકે, એને શ્રી સંપ્રદાય કહે છે. પછી ત્રીજો છે શિવ સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય કહે છે એને, એમાં વિષ્ણુ સ્વામી આવ્યા. અને કુમાર સંપ્રદાય જેમાં નિંબરકાચાર્ય આવ્યા. તો આ રીતે જે વૈષ્ણવ ધર્મ અથવા તો જે ઓરિજિનલ પૂર્ણ પુરુષોત્તમનું જ્ઞાન છે એ આ રીતે 4 ફાંટામાં વહેંચાયું અને એ રીતે આવ્યું છે. કૃષ્ણ શું કામ અવતર્યા? હવે નાવ ફર્ધર એક સ્ટેપ આગળ જઈએ છીએ દિવ્ય જ્ઞાનમાં. બહુ સરસ છે અને આપણને ખરેખર એમ કહેવાય કે આત્માને પવિત્ર કરનારું જ્ઞાન છે. આ જેટલી વાર વાંચીએ ને એટલી વાર આપણનું પવિત્રીકરણ થાય. ભગવાન કહે છે 6થા શ્લોકમાં, અજો અપી સન્ન વ્યવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મમાયયા. અજો અપી પહેલો શબ્દ, હું કેવો છું? અજન્મા છું. ભગવાન ડિક્લેર કરી દે છે મારો કોઈ જન્મ. ભગવાન આપણે અહીંયા આગળ ઘણા બધા લોકો તમારી શ્રદ્ધાને અને તમારા વિશ્વાસને ઠેસ પહોંચાડીને તમારી શ્રદ્ધા નાબૂદ કરવા માટે તમારા માઇન્ડમાં 500 વાર થોપ્યા કરે કે ભગવાન તો જન્મ્યા હતા ને ભગવાનને તીર વાગ્યું ને ભગવાન મરી ગયા. લાઈક એઝ ઇફ લાઈક કોઈ બહુ મહાન પુરુષ હોય ને એને કોઈએ મારી દીધો હોય, કે જોન કેનેડીને મારી દીધો ગોળી મારીને, રાજીવ ગાંધીને બોમ્બથી ઉડાવી દીધા ને. એટલે એવી રીતે ભગવાન બી એક કોઈ મહાન હસ્તી હશે કદાચ ઇતિહાસમાં અને એમને કોઈએ મારી નાખ્યા. એટલે ઇફ ધેટ ઇઝ ધ થોટ પ્રોસેસ, ઇટ ઇઝ ધ વર્સ્ટ થોટ પ્રોસેસ, કારણ કે એ આપણી શ્રદ્ધાને જ લઈ લે છે. એટલે અહીંયા ભગવાન પોતે કહે છે અજો અપી, હું તો અજન્મા છું, અસન્વય આત્મા, મારો દેહ કદી નાશ પામતો નથી. ભૂતાનામ ઈશ્વરો અપીશન, પોતે કહે છે હું તમારા બધાનો ઈશ્વર છું. હવે મેં તમને પહેલા બી કીધું હતું કે લોકો આજકાલ છે ને ઘમંડની કોઈ ખોટી વ્યાખ્યા કરી નાખી છે, ઈગોની, કે ભાઈ કોઈ માણસ કોઈ કમાન્ડ આપતો હોય, ઓર્ડર આપતો હોય, કંટ્રોલ કરતો હોય અને પોતાની કંઈક બઢાઈ કરે ને તો એને ઈગો વાળો કહેવાનો. મેં તમને ત્યારે બી ક્લેરિટી આપી હતી કે ઈગો ત્યારે કહેવો કે જ્યારે એ વ્યક્તિ આ બધું કરતો હોય પોતાના સ્વાર્થ માટે કરતો હોય. હવે દાખલા તરીકે ઘરમાં માતા પિતા હોય, સંતાનોને કંટ્રોલ કરે, એને કે આમ કરવાનું તેમ નહીં કરવાનું, જો હું આમ કરું છું ને તારે આમ કરવું જોઈએ, તો એને કંઈ ઈગો કહેવાય? આજકાલ તો એવું છે સંતાનોને જે કરવું હોય કરવા દો, તો પછી ખાડામાં પડશે. તમારે એને જ્યાં આગળ તમારી પોઝિશન છે, તમારી જવાબદારી છે એકચ્યુઅલી, રાઈટ? એવી જ રીતે ઓફિસ હોય તો ઓફિસમાં જે મેઇન માણસ હોય એને એ જોવે ને કે ભાઈ આને આ કરવું જોઈએ, ના કરવું જોઈએ. સેમ વે ભગવાન છે એ પોતાની બડાઈ નથી આંકતા, એ પોતે આપણાને એટલા માટે કહે છે કે આપણું પવિત્રીકરણ થાય. આપણે આ સાંભળીશું 5,500 વર્ષ પછી પણ તો પણ આપણી અંદરની જે અશુદ્ધિઓ હશે ને એ આપણે અહીંયા એકચ્યુઅલી દુનિયામાં શું કામ આવ્યા છીએ?
આપણે અશુદ્ધિ દૂર કરવા આવ્યા છીએ. આ એક જેલ છે એકચ્યુઅલી, હોટેલ નથી, હોસ્પિટલ છે. એનીવે, તો આ સાંભળીને આપણે સમજવાનું છે કે ભગવાન કોણ છે? સર્વજીવોના સ્વામી. પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય. એટલે હું અહીંયા આગળ આવું છું. આપણે ગયા અધ્યાયમાં શું જોયું કે પ્રકૃતિના 3 ગુણોથી માણસ બંધાયેલો છે, પણ ભગવાન આવે છે તો કેવું? પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય, પ્રકૃતિના અધિષ્ઠાતા છે. સંભવામ્ય આત્મમાયા, એટલે કેવી રીતે આવે છે? પોતાની માયાથી આવે છે ભાઈ. એ કઈ આપણી તમારી મારી જેમ કોઈ માયામાં બંધાઈને નથી આવતા. કેવી રીતે? દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાવ છો. અહીંયા ફોટો છે, કેટલો સરસ ફોટો છે, તમે જુઓ કે દેવકીજી અને વસુદેવજી કારાગારમાં છે, અને ત્યારે ભગવાન કેવી રીતે પ્રગટ થાય છે? પોતાના ચતુર્ભુજ રૂપમાં પ્રગટ થાય છે, રાઈટ? શંખ ચક્ર ગદા પદ્મ સાથે. અને ત્યારે દેવકીજી એમને પ્રાર્થના કરે છે કે અમે તો તમને બાળ રૂપે, અમે તમારા માતા પિતા બનીને વાત્સલ્ય ભાવથી ભક્તિ કરવા માંગીએ છીએ, તો તમે એક બાળક બની જાઓ. અને એમની ભક્તિને માન આપીને ભગવાન બાળક બની જાય છે. રામ ભગવાન બી જયારે આવ્યા ત્યારે સેમ કૌશલ્ય માતા પાસે ચતુર્ભુજમાં આવેલા, રાઈટ? તો એ સમજવાનું છે કે ભગવાન ભલે એમની માતાને એવું લાગે કે ગર્ભ છે, મારે ગર્ભમાં બાળક છે, બધી જ એવી અનુભૂતિ થાય જેવી સામાન્ય માતા જેવી રીતે અનુભવે એના ગર્ભાવસ્થામાં બાળક હોય ને જે અનુભૂતિ થાય બધી જ થાય. છતાં પણ ભગવાન ગર્ભમાં આવતા નથી અને ભગવાનનો પ્રસવ થતો નથી. ભગવાન પોતાના દિવ્ય રૂપમાં પ્રગટ થાય છે. આ વાત સમજવી બહુ જ જરૂરી છે. અને દિવ્ય જ્ઞાનનો આ ફર્સ્ટ સ્ટેપ છે. ઇફ વી અન્ડરસ્ટેન્ડ ધીસ, ઇફ વી એપ્રિશિએટ ધીસ, ઇફ વી ઇન્ટરનલાઇઝ ધીસ, then we can move forward. You know, ગીતાનું જ્ઞાન મેં તમને પહેલા પણ કીધું હતું કે આ જ્ઞાન એવું છે ને કે એને અંદર ઉતારવા માટે અને લાંબો સમય ટકી રહે માટે એ માટે શરણાગતિ જરૂરી છે. એટલી પ્રમાણમાં શરણાગતિ હોય એટલી પ્રમાણમાં આ જ્ઞાન અંદર ઉતરે અને એટલા પ્રમાણમાં એ લાંબા સમય સુધી આપણો સાથ આપે, રાઈટ? સો આ જ્ઞાન એટલા માટે બહુ જ જરૂરી છે. એટલે આ એક્સેપ્ટ કરવાનું છે કે ભગવાન કેવા છે? અજન્મા છે. ભગવાનનો જન્મ થતો નથી, અવતાર ધારણ કરે છે. કેમ ધારણ કરે છે એ પણ કહેશે હવે, બરાબર? પણ આ ઇટસેલ્ફ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ભગવાન અજન્મા છે અને અવતાર ધારણ કરે છે. એમનો દિવ્ય દેહ હોય છે. આપણા જેવો દેહ નથી પંચમહાભૂતોનો, એ દિવ્ય હોય છે. દિવ્ય હોય તો જ 7 વર્ષે ગોવર્ધન ઉપાડી શકે ને. તમે હું ઉપાડી શકીએ? 7 વર્ષે એમને જે કામ કર્યા નાના ઉંમરમાં એ બીજું કોઈ કરી શકે? એટલે એમનો દેહ કેવો છે? દિવ્ય છે, બરાબર? આપણા બધાના સ્વામી છે. એટલે ભગવાન ઈગો કરે છે એવું નહીં કહેવાનું કે આ તો ઘમંડી લાગે છે તમારા ભગવાન, તો સામેથી જ કહે છે હું તમારો ઈશ્વર છું. અરે ભાઈ, જે છે એ કહે છે ને એટલા માટે કહે છે કે આપણું ભલું થાય, રાઈટ? સો વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ. ઓકે, ચલો નેક્સ્ટ જઈએ. ઇમ્પોર્ટન્ટ અગેન, આ તો બધાને યાદ હશે કારણ કે સિરિયલોમાં આવતો શ્લોક છે, રાઈટ? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. હે ભરતવંશી, જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે, અધર્મનું વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. ક્યારે અવતરે છે? આ બધું થાય ત્યારે ભગવાન આવે છે. સ્ત્રીઓ ઉપર અત્યાચાર થાય, સંત પુરુષો જે ભગવાનના ભક્તો હોય એમની ઉપર અત્યાચાર થાય, બાળકો વૃદ્ધો ઉપર અત્યાચાર થાય, ત્યારે જેવી રીતે સમાજમાં જેવી રીતે દરેક ગામમાં કે દરેક શહેરમાં એક પોલીસ હોય છે, એવી રીતે ક્ષત્રિયની જરૂર હોય છે. પણ તેમ છતાં પણ જયારે કામ નથી થતું, આખો સમાજ બગડી જાય, ત્યારે ભગવાન કે હું અવતરો છું. ઓકે, નેક્સ્ટ શ્લોક 8મો. ફરીથી બીજું કારણ આપ્યું કે શા માટે હું અવતરિત થઉં છું. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે. ભક્તોનો ઉદ્ધાર કરવા. જો પહેલું કારણ આપ્યું. વિનાશાય છે દુષ્કૃતામ તો છે ને ભગવાન એમ જ કરી શકે, એમને આવવાની જરૂર નથી. એ એમના કોઈ બી આમ વિચારે ને તો બી જેને મારવો હોય મરી જાય, રાઈટ? પણ મેઇન કારણ છે પરિત્રાણાય સાધુને. પ્રેમ છે ને, ભક્તોનો પ્રેમ છે એટલે એનો ઉદ્ધાર કરવા માટે આવે છે, રાઈટ? ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. લાઈક કલયુગ છે, કૃષ્ણ ભગવાન પોતે આવ્યા, અર્જુન આવ્યા ત્યારે, રાઈટ? અને નાવ દ્વાપરમાં હતા, અને હવે કલયુગમાં 550 વર્ષ પહેલા ખુદ પોતે આપણને કહેવા આવ્યા કે કલયુગનો ધર્મ શું છે? યજ્ઞ છે, ધ્યાન છે, તપ છે, શું છે? નહીં, એ બધું નથી. શું છે? સંકીર્તન યજ્ઞ છે. એ કહેવા ચૈતન્ય મહાપ્રભુ ખુદ આવ્યા. તો સંભવામી યુગે યુગે. એમને એમનું વચન પાળે છે. એમને આવવાની વચન પાળવાની કોઈ જરૂર નથી, પણ એકવાર બોલ્યા એટલે પાળે છે. નેક્સ્ટ, જન્મ કર્મ ચ મે દિવ્યમ. ઘણા બધા ભક્તોનો આ પ્રિય શ્લોક છે. મને એટલા બધા લોકો મળ્યા છે જેમને એમ પૂછીએ ને કે ભાઈ તમારો પ્રિય શ્લોક કયો, તો કે 4.9. જન્મ કર્મ ચ મે દિવ્યમ યો મેવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સુઅર્જુન.
લિબરેશન ફોર્મ્યુલા, ઘણી બધી ફોર્મ્યુલા આવશે. આપણે આગળ જઈશું એમ પીસ ફોર્મ્યુલા આવશે, પછી LIC ફોર્મ્યુલા આવશે. LIC તો કદાચ આજે જ વાત કરશું આપણે. તો ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નહિતી, એટલે તમારે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ના પડવું હોય. કારણ કે ભગવાનના ધામમાં જઈએ ને તો ત્યાં દેહ છે ને એ દિવ્ય હોય. દિવ્ય દેહ એટલે શું કે એ દેહ ઘરડો બી ના થાય, એ દેહ 16 વર્ષના યુવાન જેવો જ રહે. કારણ કે ભગવાન બી આખી લાઈફ ટાઈમ છે ને, ઇવન કુરુક્ષેત્રમાં ભગવાન જયારે લડતા હતા ત્યારે એવું કહે છે કે એમની ઉંમર આઈ થિંક 90 years હતી ઓર વોટ, હી લીવ્સ ફોર 125 years. તો ત્યારે બી એ 16 વર્ષના યુવાન છોકરા જેવા જ દેખાતા હતા, રાઈટ. સો આપણે ભગવાનના ધામમાં જઈએ તો આપણને એવું શરીર મળે જે દિવ્ય હોય, એને કદી જન્મ મૃત્યુ જરા વ્યાધિ ના થાય. બીજું, અહીંયા આગળ આપણી જે ભૌતિક ઇન્દ્રિયોના જે ભોગ હોય આપણને 5 ઇન્દ્રિયોથી જે થતા હોય, એ બધા જ આનંદ આપણને ત્યાં મળે, પણ એ બધા દિવ્ય આનંદ હોય. એટલે અહીંના આનંદ કેવા હોય? ટેમ્પરરી હોય અને આપણને દુઃખ આપે પાછળથી, એવા હોય. જ્યારે ત્યાંના આનંદ હંમેશા શાશ્વત રહે આપણી જોડે, એવા આનંદ હોય. એટલે આપણે અહીંયા આગળ ફરીથી આવીએ તો ફરીથી આ પ્રોબ્લેમમાં પડવું પડે, પણ એમાં ના પડવું હોય તો એનું સોલ્યુશન આપી દીધું. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી. એટલે આપણે જો એ જાણી લઈએ, જેમ આગળના શ્લોકમાં જાણ્યું કે ભગવાનનો જન્મ અને એમના જે કર્મો છે એ દિવ્ય હોય છે, એને ઇન્ટરનલાઇઝ કરી શકીએ આપણે. ઇન્ટરનલાઇઝ કેવી રીતે થાય? ભગવદ્ ગીતાને બહુ ધ્યાનથી સાંભળીએ, બહુ ધ્યાનથી વાંચીએ અને એની ઉપર મનન કરીએ. એને જે યાદ રહ્યું હોય અથવા આપણને જે ઉર્મિઓ થાય અથવા જે વિચારો આવે એ આપણે લખીએ, કોન્ટેમ્પ્લેશન કહેવાય. તો એ કરીએ ને તો એનાથી આપણે ઇન્ટરનલાઇઝ કરી શકીએ કે યસ, ભગવાનનો જન્મ અને કર્મો છે એ દિવ્ય છે. ભાગવતમ વાંચીએ, એક એક શબ્દ વાંચીએ. મેં તમને કીધું 18 બુક છે આવડી મોટી મોટી ભાગવતમની પ્રભુપાદ લખીને ગયા છે, પણ એક એક ભક્તની જે જીવનચર્યા કે એક એક ભગવાનની લીલાની કથા તમે વાંચો, સાંભળો, ઓટોમેટિકલી આપણને રિયલાઇઝ થાય કે યસ, ઇટ ઇઝ ડિવાઇન, ઇટ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલ. તો એ જો આપણે જાણી શકીએ તો પછી પુનર્જન્મ ના થાય. અહીંયા યશોદામાનું ઉદાહરણ આપ્યું છે, તો એ વાત્સલ્ય ભાવમાં એ ભગવાનને ભજી રહ્યા છે. તો વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન અસ? આપણા અને ભગવાન વચ્ચે શું તફાવત છે? તો કૃષ્ણ ભગવાનનું રૂપ છે કેવું છે? આધ્યાત્મિક છે. આપણું સ્વરૂપ કેવું છે? અલ્પકાલીન છે. ઇવન અલ્પકાલીન એવું કે હું 2 વર્ષ પહેલા જેવો દેખાતો હતો એવો બી આજે નથી દેખાતો, અને કદાચ 2 વર્ષ પછી બી એવો નહીં દેખાવું. લોકો એવું કહે છે કે વિધિન અ ટાઈમ, વિધિન અ શોર્ટ સ્પાન તમારા શરીરના 100% સેલ્સ ચેન્જ થઈ જાય છે, રાઈટ. જે બાળક હોય છે એ મોટો થાય છે તો બી શરીર એનું બદલાય છે, વ્યક્તિ એનો એ જ રહે છે, પણ અલ્ટિમેટલી શરીર નાશ પામે છે. આપણા શરીરના 3 ભાગ છે: ગ્રોસ બોડી, સટલ બોડી અને સોલ. એટલે સ્થૂળ બોડી, સૂક્ષ્મ શરીર, સ્થૂળ, સૂક્ષ્મ અને આત્મા. પણ ભગવાન જે છે એનું બધું એક છે. ભગવાનનું શરીર અલગ નથી, આત્મા અલગ નથી, મન અલગ નથી, એમનું બધું એક જ છે. અને આપણે જે છે ત્રૈગુણ્ય વિશે આવે, આપણે ત્રણે જે માયાના સત્વ, રજ, તમ છે એનાથી બંધાયેલા ચિત્ર છે ને, બહુ સરસ ચિત્ર છે. એકચ્યુઅલી ઇસ્કોનના જેટલા બી ચિત્ર છે ને એ ભક્તોએ બનાવેલા છે. એટલે એમાં છે ને એક ભાવ હોય છે. ઇસ્કોનના તમે ચિત્રો જુઓ તો એકદમ તમને બધા ટ્રાન્સેન્ડેન્ટલ લાગે. કોઈ ચિત્રકાર નતા, હા, પિકાસો અને એ બધા એવા જે હાઈફાઈ જે ચિત્રકાર હતા એવા કોઈ ચિત્રકાર નતા, પણ પ્રભુ, અને બધા પાછા ફોરેનર હતા. એટલે પ્રભુપાદે જેમ વર્ણન કર્યું એ પ્રમાણે એ લોકો ચિત્ર કળા બી શીખતા હતા અને સાથે સાથે પેઇન્ટિંગ બી કરતા હતા. એમને જે પેઇન્ટિંગ્સ કર્યા, આહા, આ જુઓ બાજુમાં જે ભગવાન કૃષ્ણનું ચિત્ર છે, બાજુમાં મોર છે, કંદર્પ કોટી કમનીય. એટલે હજારો જે કામદેવો છે એને આકર્ષિત કરે એવું એમનું રૂપ છે. એટલે કામદેવ બધાને મોહમાં નાખે, પણ બધા કામદેવ બી મોહિત પામી જાય ભગવાનના રૂપથી. એટલું સરસ એમનું રૂપ હોય છે. એટલે આપણોને એમની વચ્ચે આ ડિફરન્સ છે. ઓકે, ભગવાનનો કોન્ટેક્ટ કેવી રીતે કરવો? યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ મમ વર્તમાન વર્તન્તે માનુષ્ય પાર્થ સર્વસ. જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેમને તેવી જ રીતે હું ફળ આપું છું. હે પાર્થ, બધા મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. આમાં જુઓ તમે, જે ગાય છે ભગવાનના ચરણનું વંદન કરે છે, ભગવાને એને ભેટી પડ્યા છે. જોયું બીજા ચિત્રમાં? એક ચિત્રમાં એક ગોવાળ છે તો ભગવાનના ચરણ એ કરી રહ્યો છે, બીજી જગ્યાએ એ જ ગોવાળને ભગવાન પોતે જ કંઈક સેવા આપી રહ્યા છે. ભગવાનને બહુ આનંદ આવે. ઇતિહાસમાં કોઈ પણ છે કે કૃષ્ણને જાણવામાં સમર્થ છે? તો ભગવાન કહે છે, વિતરાગ ભય ક્રોધ મન્મયા મમ ઉપાશ્રિત બહવો જ્ઞાન તપસા પૂતા મદભાવ આગતા. રાગ, ભય અને ક્રોધથી મુક્ત થયેલા, નિરંતર મારામાં જ પરોવાયેલા, મારું શરણ લીધેલા ઘણા મનુષ્યો
ભૂતકાળમાં મારા જ્ઞાનરૂપી તપથી પવિત્ર થયા છે અને મારા માટેનું દિવ્ય પ્રેમ પામ્યા છે. એટલે 12 આજે આજુબાજુમાં ફોટા જુઓ છો ને તમે, એ 12 મહાજન છે. મહાજન કહેવાય. મહાજન કેમ કે એમણે આ બધા ગુણો કેળવ્યા અને ભગવાનને જાણી શક્યા. પહેલા છે બ્રહ્માજી છે, બીજા જે શિવજી છે. શિવજી વિશે ઘણા લોકો કહે કે ભાઈ તમે શિવજીને કેમ ભગવાનના ભક્ત કહો છો. ભાગવતમમાં તમે જુઓ, રુદ્ર ગીતા છે, શિવજીએ શું ભગવાનની પ્રાર્થના કરી છે. અને સૌથી મોટામાં મોટા ભક્ત ગણાય છે. ગ્રેટેસ્ટ ઓફ ઓલ વૈષ્ણવા ઇઝ શિવજી. એટલે એમને આપણે, અને ભગવાનને પોતાના ભક્તો બહુ પસંદ હોય એટલે આપણે એમને ખૂબ જ માન અને એ આપવું જોઈએ. પણ એ એક મોટા મહાજન કહેવાય છે 12માના. ત્રીજા છે નારદજી છે, ચોથા છે મનુ છે, સ્વયંભૂ મનુ. પાંચમા છે સનત કુમારો, 4 સનત કુમારો. છઠ્ઠા છે પ્રહલાદ મહારાજ છે. સાતમા છે બલિ મહારાજ છે. આ બધાની વાર્તા એમની ભાગવતમમાં છે. આઠમા છે એ યમરાજ છે. પછી નીચે ભીષ્મ પિતામહ છે, જનક રાજા છે, સુખદેવજી છે અને કપિલ મુનિ છે. તો આ બધા જે છે એ મહાજન કહેવાય છે. અને ભગવાનના ભક્ત બહુ મહત્વપૂર્ણ હોય છે. આપણે જો ભક્તિમાં કે ભગવાનની તરફ આગળ વધવું હોય ને, તો આપણને સૌથી વધુ હેલ્પફુલ જો કોઈ હોય ને, તો એ કોઈ ભક્તની આપણને જેને કહેવાય ને કે કનેક્શન મળી જાય, કે એમના આશીર્વાદ મળી જાય, તો that may help you to go ahead very fast. કંક્ષાત કર્મણા સિદ્ધિમ યજ્ઞતા ઇતિ દેવતા ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. લોકમાં મનુષ્યો સકામ કર્મોમાં સફળતા ઈચ્છતા હોય છે, દેવતાઓને પૂજે છે, સકામ કર્મોના ફળ જલ્દી મળે છે. કાલે મેં તમને કીધું એમ બધા દેવતાઓ હોય છે. અને અત્યારે તો કેવું છે કે બધા દેવી દેવતાઓનું, અને રોજ ઘણી વાર તો નવા દેવી દેવતાઓ બી બનાવવામાં આવે છે, જનરેટ કરવામાં આવે છે. એટલે એ એવું થઈ ગયું છે કે તમને શ્રેય અને પ્રેય, શોર્ટ ટર્મ બેનિફિટ અને લોંગ ટર્મ બેનિફિટનું મેં તમને કીધું હતું. ભગવાન આપણને બંને આપી શકે છે. એટલે જો કંઈ બી જરૂર હોય તો આપણે આપણા પોતાના માતા પિતા પાસે શું કામ ના માગીએ? વાય ટુ ગો ટુ સમબડી એલ્સ? એટલે દેવી દેવતા છે એમને નિમેના મિનિસ્ટર્સ છે. લાઈક પ્રધાનમંત્રીની નીચે બધા મિનિસ્ટર હોય તો અને એમની પોસ્ટ હોય, થોડો ટાઈમ થાય એટલે એમને પોસ્ટ ખાલી કરવી પડે. બધા જ દેવી દેવતા છે એ બધા એમની નીચે છે. અને ભગવાને જ એમને શક્તિ આપેલી છે જેનાથી આપણને કંઈ આપી શકે છે. એટલે કોઈ બીને ડિસરિસ્પેક્ટ કરવાનો સવાલ નથી. પણ જો તમને ખબર હોય કે ટોપ બોસ કોણ છે, તો વાય ટુ ગો ટુ સમબડી એલ્સ? અને ધેટ ટોપ બોસ ઇઝ યોર નિયરેસ્ટ એન્ડ ડિયરેસ્ટ વન, રાઈટ? તો વાય ટુ ગો ટુ સમબડી એલ્સ? બહુ ઇમ્પોર્ટન્ટ છે ને. અમને તો મેં જસ્ટ એક સ્ટોરી જોઈ હતી કે સિસોર પર એક કંપનીની, મોટી એક ઇન્ટરનેશનલ કંપનીની મીટિંગ ચાલી રહી હતી દરિયા કિનારે. એટલે એ લોકો એવું વિચાર્યું કે પ્રકૃતિના સાનિધ્યમાં કરીએ તો બહુ સારું. અને એમાં બી ઇન્ડિયાના આવી ગયેલા, તો મુંબઈની ચોપાટી ઉપર કરતા હતા. તો ત્યાં આગળ એક ભીખ માંગવા વાળો છોકરો હતો. તો અને એ લોકો બહુ ઇન્ટેલિજન્ટ હોય છે. અને એને જોયું, થોડી વાર ઓબ્ઝર્વ કર્યું કે આ લોકો બધા ડિસ્કસ કરે છે. એટલે સીધો ગયો અને જે વચ્ચે જે ટોપ બોસ દેખાતો હતો એને જઈને એની પાસે પૈસા માંગ્યા. પેલાને લાગ્યું કે અમારો મીટિંગનો ટાઈમ બગાડશે, એટલે એને એના નીચે જે કામ કરતા એને કીધું કે આને આપીને જરા ભગાવો. અને ખરેખર પેલા પૈસા આપી દીધા. એટલે તમારે કંઈ બી જોઈતું હોય તો વાય ટુ ગો ટુ સમબડી એલ્સ વેન યુ હેવ હાઈએસ્ટ પાવરફુલ પર્સન યુ નો. અગર ના જાણતા હો તો બરાબર છે. તમે ગીતાના 18 દિવસના યજ્ઞમાં આવ્યા તો તમે જાણો છો. નાઉ યુ નો હુ ઇઝ ધ બોસ. તો દેન વી શુડ એપ્રોચ ધ બોસ, રાઈટ? ચાતુર્વર્ણ મયા સુસ્તા ગુણ કર્મ વિભાગ તસ્યા કર્તાહમ અપિમામ વિધિ અકર્તારમ અવ્યયામ. એટલે ગુણ અને કર્મ પ્રમાણે ભગવાને બનાવી છે 4 જે છે. એટલે આમાં કંઈ પેલો જાતિ ભેદ ને એ બધું લાવવું ના જોઈએ. પહેલા બી એવું હતું કે માણસ ગુરુ પાસે જાય અને એના ગુણ પ્રમાણે ગુરુ નક્કી કરે કે આ શું બનશે. એક જ પિતાના 2 છોકરા હોય, એક છોકરો ક્ષત્રિય બને અને બીજો છોકરો શુદ્ર બને, એવું પણ શક્ય હતું એ વખતે. એટલે ઇટ ઓલ ડિપેન્ડ્સ કે એને ગુણ અને કર્મ કેવા છે, રાઈટ? અને આ વર્ણ વ્યવસ્થા એટલી અદ્ભુત હતી કે કોઈ આ વર્ણ વ્યવસ્થાનું જો રિલિજિયસલી પાલન કરે ને તો એનું પવિત્રીકરણ થઈ જાય. એવું કહે છે કે 100 જન્મ સુધી જો વર્ણ વ્યવસ્થાનું વ્યવસ્થિત પાલન કરે તો એને બ્રહ્માની પોસ્ટ મળે. એટલે ઇટ ઇઝ વેરી હાઈ કોન્સેપ્ટ. અત્યારે તો શું છે કે બધું જ ભેગી કરી નાખ્યું છે. અને એઝ રાઇટલી સેડ બાય ચૈતન્ય મહાપ્રભુ, કલૌ શુદ્ર સંભવા, કે કલિયુગમાં બધા શુદ્ર છે. એટલે નથિંગ ટુ સે. ઓકે, તો આવું છે. તો જાતિ વ્યવસ્થા જે છે એની ઉપર આપણે એ લેવાનું છે કે કોઈ જન્મથી બનતું નથી, બરાબર? કાર્ડિયોલોજિસ્ટનો પુત્ર હોય, એની પાસે તમે જો એની પાસે ડિગ્રી ના હોય તો એની પાસે તમે હાર્ટ સર્જરી કરાવો નહીં. એટલે વ્યવસાયની પસંદગી ગુણ કર્મ આધારે કરવાની, રાઈટ? વર્ણાશ્રમનો આ ખરો અર્થ છે. 14મો શ્લોક. નામમ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ્યો
અભિજાનાતિ કર્મ ભીરના બધ્યતે. ભગવાનના લક્ષણો કે છે. હા, એટલે આપણે એવું નહીં સમજવાનું કે આ તો કંઈ કામનું છે નહીં, આ જતું રહે તો ચાલે. ઇમ્પોર્ટન્ટ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ભગવાનના લક્ષણો ખબર પડે તો આપણે એમની સાથે કનેક્ટ થઈ જઈએ. કોઈ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ સાથે કનેક્ટ થવું હોય તો શું કરવું પડે? એના લક્ષણો જાણવા પડે, તો આપણે એની સાથે સારી રીતે કનેક્ટ થઈ જઈએ, રાઈટ? તો ભગવાનના લક્ષણ શું છે કે એ ભલે બધું કરતા દેખાય પણ એ કોઈ કર્મોથી લીપાય નહીં. આપણે કંઈ બી કામ કરીએ તો એમાં લીપાઈ જઈએ, એ લીપાતા નથી. બીજું, એમને એમાં કોઈ ઈચ્છા નથી. આપણે એમ કહીએ કે ભગવાનને શું કામ ધરાવવાનું, ભગવાન પાસે તો બધું છે. અલા ભાઈ, ભગવાન પાસે બધું છે પણ હું ધરાવતો, હું તો પવિત્ર થઈશ ને, મારું મન તો પવિત્ર થશે, રાઈટ? તો એ ઇમ્પોર્ટન્ટ છે. તો અને ભગવાન એવું કહે છે કે જેને આ ખબર પડી ગઈ ને કે હું કશા કર્મથી લેપાતો નથી ને મને કંઈની લાલસા નથી, તો એ મનુષ્ય પોતાના બંધનથી પણ મુક્ત પામે છે. એટલે આપણે આ જાણવું જોઈએ અને વારંવાર એની ઉપર વિચાર કરવો જોઈએ. શેના માટે? કે આપણે આપણા કર્મના બંધનથી બી બચી જઈએ. અહીંયા આગળ જુઓ તમે, બધા જ સુદામાનું ઉદાહરણ છે, ભીષ્મ પિતામહનું ઉદાહરણ છે, પછી ભગવાન ગાયો સાથે છે અને રથમાં છે. બધી જ જગ્યાએ એક એક ઉદાહરણ છે. હું તમને ડ્યુ ટુ પોઝિટિવ ઓફ ટાઈમ આ એક ઇમ્પોર્ટન્ટ કહી દઉં કે ભીષ્મ પિતામહ જે હતા એમને એવા બાણ ચલાવ્યા ને તો અર્જુન નીચે પડી ગયો અને રથના પૈડા નીકળી ગયા. તો ભગવાને પ્રણ લીધું હતું કે આ યુદ્ધ ભૂમિમાં હું શસ્ત્ર નહીં ઉપાડું, પણ પોતાના ભક્તને બચાવવા માટે રથનું પૈડું લઈને ભીષ્મ પિતામહ ઉપર ધસી ગયા. અને ભીષ્મ પિતામહ એ જ વખતે પછી એમને છોડ્યું, કારણ કે એ તો એક તમે જોયું ને આગળ કે ભીષ્મ પિતામહ એક 12 મહાનુભાવમાંના એક છે, મહાજન્માના. ને એમને ભગવાનને કીધું મારે આ જ જોવું હતું. એકચ્યુઅલી આગલા દિવસે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી હતી કે હું 5 પાંડવોને મારી નાખીશ, બરાબર? તો દુર્યોધને એમને બહુ ઉકસાયા કે તમે તો આમ થોડા દિલ દઈને લડતા નથી, નહીં તો કે આ લોકો અત્યાર સુધી જીવતા હોય કે 10 દિવસ થઈ ગયા યુદ્ધના, કે સારે હું આ ચારે 5 મારી નાખીશ. એટલે દુર્યોધન પાછો આગળ ગયો, ના પણ કે તમને મને લાગતું નથી. એટલે ભીષ્મ પિતામહે 5 બાણ કાઢ્યા અને આમ મંત્ર લઈને એને મંત્રિત કર્યા અને કીધું આ 5 બાણથી મારી નાખીશ. છતાં બી દુર્યોધનને વિશ્વાસ ના આવ્યો. દુર્યોધન કે તીર મને જરા આપી દો ને, હું કાલ લેતો આવીશ કે. એટલે એ એને આપી દીધા. કૃષ્ણ ભગવાન તો અંતર્યામી હતા, એમને બધી ખબર હતી, એટલે એમણે અર્જુનને કીધું કે તે દુર્યોધનનો જીવ 2 વાર બચાવ્યો હતો. એક મોટું યુદ્ધ થયું હતું અને એમાં દુર્યોધનને બધા એકદમ હારવાની અણી ઉપર હતા, મરવાની અણી ઉપર હતા, ત્યારે અર્જુને જઈને એમને બચાવેલા. ત્યારે દુર્યોધને કીધું હતું કે તારે મારી જોડે કંઈ જોઈએ તો માગી લે ને, કે મને બહુ એવું થાય છે કે તે મને જીવ બચાવ્યો, હું કંઈ કરતો નથી. કે ના, મારે કંઈ નહીં જોઈતું. તો કે સારું, તારે જયારે જોઈએ ને ત્યારે માગી લેજે, પણ મને આ ઋણમાંથી મુક્ત કરજે. એટલે ભગવાને કોલ યાદ અપાયો અને એને કીધું કે જા તું એની પાસે જા અને તીર લઈ આવ. અર્જુન રાતે ગયો ને એ વખતે તો ક્ષત્રિય એટલે ક્ષત્રિય પણ હતું કે ઓહ અર્જુન, તું યુદ્ધમાં મારી જોડે આવ્યો, શું તારે રાજ્ય જોઈએ છે કે? એટલે કે ના, તે મને એક વચન આપ્યું તું, યાદ છે ને? કે હા, વચન યાદ છે ને, બોલ શું જોઈએ? ત્યારે કે રાજ્ય જોઈએ છે. કે ના, મને કે પેલા 5 તીર આપી દે. એમ કરીને તીર લઈ લીધા. એટલે બીજે દિવસે ભીષ્મ પિતામહ કે હવે આજે તો મારું પ્રણ કેશવે ભગાયું, કારણ કે આ વાતની બીજા કોઈને તો ખબર ના હોય. મેં પ્રણ લીધું હતું કે 5 પાંડવોને મારી નાખીશ, એ પ્રણ કેશવે ભગાયું. હવે કેશવનું પ્રણ મારે ભગાવવું પડશે, તો જ હું સાચો. એટલે ભગવાને 2 જણને સાચવ્યા, અર્જુનને સાચવ્યો અને ભીષ્મજીને સાચવ્યા. બંને એમના ભક્ત હતા, રાઈટ? બંનેનો જે કહેવાય ને કે માન સાચવી લીધું ભગવાને. ઓકે, વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટોરી હિયર. 15મો શ્લોક. એવમ જ્ઞાત્વા કૃતમ કર્મા પૂર્વરે અપી મુમુક્ષુભિ કુરુ કર્મૈવ તસ્માત ત્વમ પુરુ વૈ પૂર્વતરમ કૃતમ. એટલે પૂર્વના મુમુક્ષુ, આ બધા આચાર્યની જે પરંપરા છે, જે શિલા પ્રભુપાદ સુધી આવી, એમના શિષ્ય અત્યારે જે છે જયપતાકા સ્વામી મહારાજ છે, જયપતાકા સ્વામીના મહારાજના શિષ્ય છે નામાનિષ્ઠાનાથ પ્રભુ. એટલે આખી પરંપરા જે છે એ લોકોને ખબર છે કે મુમુક્ષુ એટલે જાણનારા છે અને એ રીતે એ લોકો મોક્ષ પામી શકે છે, રાઈટ? તો આપણે પણ એમની જેમ દિવ્ય ભાવમાં રહીએ તો આપણે બી એ કરી શકીએ. અહીંયા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે કરશે તે પામશે. કર્મણ્યો હિ અપી બોધવ્યમ ચ વિકર્મઃ અકર્માણ સ બોધવ્યમ ગહના કર્મણો ગતિ. 3 પ્રકારના કર્મો બતાવ્યા છે: કર્મ, વિકર્મ અને અકર્મ. કર્મ એટલે આપણે સકામ કર્મ જે કહીએ, અકર્મ એટલે ભગવાનના કારણે જે કર્મ કરીએ, અને વિકર્મ એટલે ખરાબ કર્મ. લાઈક આ પહેલો ફોટો છે, ઘણા લોકો નગ્નતાનો પરિચય આપતા હોય છે અને જાહેરમાં નિર્વસ્ત્રતા અને એ બધાનો કરે છે, તો એમને બીજા જન્મમાં, બાજુમાં તમે ફોટો જોયો, એમને વૃક્ષ તરીકે જન્મવું પડે છે અને ઘણા સમય સુધી ઠંડી, ગરમી, તાપ, ગમે તેવી સિઝનમાં એમને નિર્વસ્ત્ર જે કહેવાય, વૃક્ષને તો કોઈ બધું જ સહન કરવું પડે, તેવી રીતે એને રહેવું પડે છે. બીજો ફોટો છે, ઘણા લોકો પ્રાણીઓને મારે છે, બીજો અને ત્રીજો ફોટો. તો લાઈક જે પ્રાણીઓને મારે છે એને બીજા જન્મમાં
એવા હિંસક પ્રાણી તરીકે જન્મ લેવો પડે છે. યા તો ઘણીવાર તમે જેને માર્યો હોય એ બાજુમાં ફોટો છે, ઉંદર તરીકે જન્મવો પડે ને પેલો બિલાડી બનીને તમને ખાઈ જાય, રાઈટ? જે બહુ દારૂ પીને કે વ્યસન કરીને ઊંઘ્યા કરે તેને બીજા જન્મમાં રીચ બનવું પડે. આ બધું જ સાયન્ટિફિક છે. નથિંગ ઇઝ સમથિંગ કે વી આર ટ્રાઇંગ ટુ જનરેટ ફ્રોમ કોન્કોક્શન્સ, મેન્ટલ કોન્કોક્શન્સ નથી. ઓકે, તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ રણથીદેવ મહારાજની એક છે સ્ટોરી, but there is another story which is very important. So to cover as for the time, I will go ahead. તો આનું ટેક અવે જે છે એ કે આપણે શું વિચારવાનું છે કે આપણે આપણું ભવિષ્ય જે છે એ આપણે જ લખવાનું છે, અને એના માટે આપણે કોની સાથે રહીએ છીએ, કોની પાસેથી ઇન્ફોર્મેશન લઈએ છીએ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને એટલા માટે વી શુડ બી વેરી કેરફુલ. અકર્મ એટલે ભગવાન માટે જે કામ કરીએ એને અકર્મ કહેવાય. કર્મફળની આસક્તિ છોડી દઈએ અને સંતુષ્ટ રહીએ તો આપણે કોઈ પણ બંધનથી બંધાઈએ નહીં. 24મા શ્લોકમાં કહે છે કૃષ્ણ ભાવનામાં તલ્લીન રહીએ તો અહીંયા જ વૈકુંઠ ધામ હોય એટલું આપણને ફળ મળે છે. ઓકે, સેમ શ્રવણ ક્રિયાને આપણે મતલબ અત્યારે જે આપણે કાન આપ્યા છે, આપણો સમય આપ્યો છે, એને સંયમ રૂપી અગ્નિમાં હોમીએ તો આપણું એમાં પરમાર્થ થાય. કોઈ લોકો ધનથી યજ્ઞ કરે, કોઈ તપથી યજ્ઞ કરે, કોઈ એકદમ અષ્ટાંગ યોગથી તપ કરે. તો આ બધા પુરુષો છે એ શું કહે છે, કરે છે પોતાનું આત્મજ્ઞાન વધારવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ હે પરંતપ, ભગવાન કહે છે ધનથી કરતા યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ સારો છે. યજ્ઞ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ આધ્યાત્મ જ્ઞાનમાં થાય છે. એક યસ, હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞ નહીં કરનારો પુરુષ આ લોકમાં સુખપૂર્વક જીવી શકતો નથી, તો પરલોકની તો વાત જ શી કરવી. સો ઇમ્પોર્ટન્ટ, આપણે યજ્ઞ કરવાનો છે. કાલે આપણે પ્રેક્ટિકલ યજ્ઞ સાંભળ્યો, બરાબર છે? એ 2 યજ્ઞ અચૂક કરવાના છે, જપ કરવાના છે અને ભગવાનને ભોગ ધરાવવાનો છે. આ 2 યજ્ઞ, બીજું તો આપણાથી યજ્ઞ પોસિબલ નહીં થાય. એટલે આ લોકમાં અને પરલોકમાં બેમાં જો સારી રીતે જીવવું હોય તો ધીસ ઇઝ બેર મિનિમમ. હવે એક ફાઇનલ જે કહેવાય ને સ્ટેટસ, એમાં આવ્યા આ અધ્યાયનો જે ફાઇનલ સ્ટેટસ જેને કહો એમાં આવ્યા તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જનાનમ જ્ઞાનિનાસ તત્વદર્શિના. શું કરવું જોઈએ? આટલા બધા વેદો છે, આટલું બધું સાહિત્ય છે, આટલું બધું જ્ઞાન છે, ભાઈ આપણે તો કેવી રીતે જીવવું એ જ ખબર નહીં પડતી. કેવી રીતે કરવાનું? તો શું કરવાનું? એક સાચી વ્યક્તિને પકડવાના કે જે ગુરુની ગરજ સારે, ને એની પાસે જઈને કેવી રીતે જાણવાનો પ્રયત્ન કરવાનો કે એની પાસે જઈને જિજ્ઞાસા કરવાની, સેવા કરવાની, અને એ 2 વસ્તુ કરીને પછી તમે જ્ઞાનનું એ પ્રદાન કરે. અહીંયા નેક્સ્ટ શ્લોકમાં બી એનું ફર્ધર ડિટેલિંગ કરે છે. જો તમને સમસ્ત પાપીઓમાં પણ સર્વાધિક પાપી સમજવામાં આવે તો પણ દિવ્ય જ્ઞાન મળે આપણને કોઈ સાચા ગુરુ પાસેથી. પ્રભુપાદની બુક્સ છે આપણી પાસે, બુક્સ વાંચીએ આપણે તો આપણને સાચું જ્ઞાન મળે. તો એમાં આપણે ગમે તેટલા પાપી હોઈએ ને તો બી આપણને આ દુઃખનો સાગર પાર કરવા માટે સમર્થ થઈ જઈએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ સમજવાનો કે ગમે તેવું લાઈફ હોય એટલે આપણે આપણી જાતને બોજીત નહીં કરી દેવાના કે ભાઈ કેવી રીતે આપણે તો જીવી રહ્યા છીએ, કેટલા કેવું જીવ્યા છીએ. ડોન્ટ વરી, વોટ એવર ઇઝ ધ બેકગ્રાઉન્ડ અને વોટ એવર ઇઝ ધ પ્રેઝન્સ, અત્યારે બી કોઈ બી સ્થિતિ હોય, ડોન્ટ વરી. પણ જો આપણે સાચા વ્યક્તિનું આપણે શરણું લઈએ તો આપણું કામ થઈ જાય, બરાબર? હે અર્જુન, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે એમ ભૌતિક કર્મોના બધા બંધનને જ્ઞાનરૂપી અગ્નિ ભસ્મ કરી દે છે. ભગવદ્ ગીતા વાંચવાની, ભાવાર્થ વાંચવાનો, આપણા કર્મો બળીને ભસ્મ થઈ જાય, રાઈટ? સો પ્લીઝ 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 ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ યથારૂપ વાંચવાની. અહીંયા આગળ એક બહુ જ સરસ સ્ટોરી છે, જસ્ટ ઇન ધ એન્ડિંગ, અને બહુ જ મસ્ત અફેક્ટિવ સ્ટોરી છે. આ જે સ્ટોરી એટલે ખરેખર બની ગયેલી ઘટના છે. તો ડોન્ટ થિંક માઇથોલોજી ઇઝ માઇથોલોજી, ઇટ ઇઝ ફેક્ટ. તમે અહીંયા આગળ આવીને આ જે તપયજ્ઞ કરી રહ્યા છો એટલે તમારામાં એટલી તો શ્રદ્ધા હોય જ. નારદ મુનિ ભગવાનને મળીને નીકળ્યા અને પ્રયાગરાજ જે છે આપણું જે તીર્થ છે જ્યાં ગંગા જમના સરસ્વતીનો સંગમ થાય છે ત્યાં સ્નાન કરવા ગયા. સ્નાન કરવા જતા હતા અને રસ્તામાં એમને એ વખતે નદીની આજુબાજુ જંગલ, એટલે જંગલમાંથી પસાર થતા હતા. કીડી હોય ને જંગલમાં, તો એટલે એ માણસોને પસાર થવાની કીડી હોય, બાકી બધીની એરિયામાં જાનવરોને બધા ફર્યા કરે. કીડીમાંથી પસાર થતા હતા અને એમને દોડતું એક હિરણ આવ્યું લડખડાતું, અને બિચારાના ગળામાંથી તીર પસાર થયેલું હતું અને એના પગ જે હતા 2 પગ ભાગેલા હતા. એટલું કષ્ટમાં હતું, નારદજી જોઈને જ દુઃખી થઈ ગયા. અને સ્વભાવે તો ભગવાનના ભક્ત એટલે સ્વાભાવિક છે એમને એવું થાય. એટલે એ બાજુ ગયા, હરણની બાજુ, તો સામે જ પાછું વચ્ચે એક ડુક્કર આવતું હતું. ડુક્કરના પણ સેમ હાલ, એટલું બધું જેને કહેવાય ને કે દુઃખી હતું. એનામાં તો 2 તીર ઘૂસી ગયેલા હતા અને લડખડતું ચાલતું હતું. એટલે એટલી બધું દુઃખી, એક તીર એમાંનું આંખમાં હતું
અને હજી તો આ બેને જુએ છે ત્યાં તેટલી વારમાં તો એક સસલું જોયું. સસલાની તો હાલત જ એટલી ખરાબ કે એના મોંમાંથી આખું તીર પસાર થઈ ગયેલું હતું, એટલું દ્રવિત થયેલું હતું, બધાના મરવાનો ક્ષણ નજીક હતા એવું લાગ્યું. એટલે નારદજી ને થયું કે આ 3 પ્રાણી એક જ જગ્યાએ આવા છે, નક્કી કંઈક આમાં આની પાછળ કોઈનો હાથ હોવો જોઈએ. એટલે એ જ દિશામાં એ આગળ ગયા. એ આગળ ગયા તો એમના અવાજના કારણે બીજા અમુક પ્રાણીઓ હતા બધા ભાગી ગયા, ને એમને જોયું તો એક ઝાડની પાછળ જબરજસ્ત પોઝિશન રહીને એક શિકારી ત્યાં આગળ ઊભો હતો, અને એ જાણે સાક્ષાત યમનો અવતાર હોય ને એવો હતો. કાળો, આંખો લાલ એની, અને એવી ભયંકર એની પર્સનાલિટી હતી કે યમનો અવતાર લાગે. એટલે નારદજીને એને જોયા દૂરથી તો એને એવું લાગ્યું કોઈ માણસ આવે છે, તો એને થયું કે આવા દે, એને મારે ખખડાવવો પડશે કે મારા એરિયામાં આવ્યો ને મારા બધા શિકાર ભગાઈ દીધા, આવા દે એને મારી બાજુમાં. તો જેવા પણ નજીક આવ્યા ને એટલે એને જોયું કે આ તો બહુ સાધુ પુરુષ લાગે છે. એટલે એને બી એની પ્રેરણા થઈ કે ભાઈ ઠીક છે, સાધુ પુરુષ છે. એટલે કીધું કે હે સંત મહારાજ, તમે આ બાજુ આવ્યા પણ મારા બધા શિકાર ભાગી ગયા, તમે જોયું નહીં? એટલે કે હા હું આવ્યો છું, પણ કે હું આશ્ચર્યના કારણે આવ્યો છું, મારા માઇન્ડમાં એક ડાઉટ છે ને તને પૂછવા આવ્યો છું, તો તને વાંધો ના હોય તો મને જવાબ આપીશ? કે હા હા બોલો ને, કે તમારે શું જવાબ જોઈએ છે? કે એટલે કે તું આ બધાને કેમ મારે છે? કે એટલે કે એ તો બરાબર છે, પણ તમારે બીજું કંઈ કામ હતું કે? તો બોલો. કે આ તો બધું કે આ તો મારું કામ છે, કે એમાં કંઈ નવું નથી. જો તમારે જોઈતું હોય ને તો કે તમે આમાંથી એકાદ પ્રાણીને તમારે લઈ જવું હોય લઈ જાઓ, તમારે ખાવું પીવું હોય તો વાંધો નથી. એટલે શિકારીને તો મગજ એવું જ ચાલતું હોય તો ઈ વિલ ટેલ લાઈક ધેટ. અને કે છતાંય કે તમારે એવી કોઈ આશા ના હોય તો મારી પાસે છે ને કે વાઘ ચર્મ અને મૃગ ચર્મ પડ્યા છે, એટલે કે તમારે એમાંથી કોઈ સાધના કરવા માટે, ધ્યાન વ્યાન કરવા માટે જોઈએ, એકદમ ઓરિજિનલ આપીશ, કે તમને આવું બીજે ક્યાંય નહીં મળે. એટલે નારદજી કે નહીં ભાઈ, મારે એવું કશું લેવા માટે આવ્યો નથી, તું મને ખાલી મારી જે ક્વેશ્ચન છે, મારો જે પ્રશ્ન છે એનો ઉત્તર આપ. તું આ બધાને કેમ અડધા મારી નાખે છે? આ બધાને કેમ આટલું કષ્ટ આપે છે? એટલે કે મેં તો એસા હી હું, કે છે ને, આઈ એમ લાઈક ધેટ. ભગવાન પ્રભુ, મને તો એમાં બહુ મજા આવે છે કે એમને આમ તડપતા જોઉં ને તો કે મને આનંદ થઈ જાય. એટલે કે પણ તને આવું કેમ કોને શીખવાડ્યું? કે મારા પિતાજીએ મને આવું શીખવાડ્યું કે પ્રાણીઓને આવી રીતે અડધા મારીને છોડી દેવાના, પછી તડપીને મરી જાય તો આપણે પછી એને લઈ જવાના. નારદજી કે હું તને કંઈક કહું કે તું સાંભળીશ? પેલા પૂછ્યું. એટલે કે હા હા બોલો ને, કે તમે એકદમ સંત માણસ લાગો છો, હું સાંભળીશ. તો કે જો કે તું આ બધાને મારો એક વાત માન, કે તું તારે પ્રાણીઓને મારવા હોય ને તો માર, પણ કે તું એને તડપાઈશ નહીં. કે એટલે મૃગારી આનું, એટલે કે હું તમને એક વાત કહું, મારું નામ જ મૃગારી છે. મૃગ એટલે પ્રાણીઓ અને અરી એટલે દુશ્મન. હું પ્રાણીઓનો દુશ્મન જ છું. પેદા જ એના આ બધું કરવા માટે થયો છું. તમે મારી જોડે આવું કેમ માંગો છો? કે તમે કેમ આટલું એમના ઉપર દયા કરો છો? કે નારદજી કે દયા તો કે ખાલી એની નહીં, મને તારી પણ દયા આવે છે. કે શું દયા આવે છે? કે આ બધા પ્રાણીને તું જેટલી વેદના આપી રહ્યો છે ને, આ બધી વેદના તારે ભોગવવી પડશે. કે મે બી સમથિંગ આ જન્મમાં અને થોડીક કદાચ આગલા જન્મમાં, એ વેદના તું સહી નહીં શકે, કે એટલી બધી વેદના હશે ને. એટલે કે તારી ઉપર બી મને બહુ દયા આવે છે. એટલે ભીલો, અને આમના જે શબ્દો હોય ને, જે ભગવાનનું નામ લેતા હોય કન્ટિન્યુઅસ, એના શબ્દોમાં એક વજન હોય કે સામેના માણસના હૃદયમાં ઉતરી જાય. એનું સાંભળ્યું અને મૃગારીને થયું કે નહીં, વાત તો સાચી છે. અને કે તને શું લાગે છે કે જેટલા પ્રાણીઓને તું મારીશ, આ તો તું એમની અડધી હત્યા કરે છે, તું જેટલાને માર્યા છે એ બધા તને કોઈ એક વખત મારવાના જ છે. જેવી રીતે અત્યારે કસાઈખાના ચાલે છે, લાખો પ્રાણીઓને મોડર્નાઇઝેશનના નામે મોટા મોડર્ન કતલખાના બનાવીને મારવામાં આવે છે. એ પ્રાણી ફરીથી એ વ્યક્તિને મારે જ, લખેલું જ છે. તો કે એ તને મારશે. એટલે મૃગારીને હૃદયમાં ઉતરી ગયું કે આ તો ખોટું થયું. કે તો કે ઓકે, ધેન હી રિયલાઇઝ, કે એકને કીધું કે તરત જ એ રિયલાઇઝ થઈને કીધું કે મને તો બહુ ખબર નથી પડતી, હું અનકલ્ચર્ડ માણસ છું, બરાબર, મને કંઈ ખબર ના પડે, પણ મને આમાંથી છુટકારો તો અપાઈ શકો ને તમને આટલી ખબર પડે છે કે મને આ પ્રોબ્લેમ થવાના છે, તો એનું સોલ્યુશન બી તમારી પાસે હશે ને, તો મને એટલી મદદ ના કરી શકો? તો નારદજીએ જોયું, તો એની સામે જોયું તો એ પાછો ફરીથી થોડોક હમ્બલ થઈ ગયો અને એના તીરકામઠું બાજુ મૂકીને પાછું એમના ચરણ પાસે આવીને બેસી ગયો કે ના તમે મને ચોક્કસ કહો કે મારા આમાંથી કેવી રીતે બહાર નીકળવાનું. એટલે કે હું તને કહું, પણ કે એક કામ કર, કે આ તારું તીરકામઠું છે ને તોડી નાખ, પછી હું તને કહું. 9:03 થઈ છે, હજી બીજી 5 થી 7 મિનિટ થશે. હા પ્લીઝ બેર વિથ મી. તો કે આ તારું તીરકામઠું તોડી નાખ. તો પેલો કે મૃગારી કે તમે શું વાત કરો છો, હું બધું કરવા તૈયાર છું, કે પણ કે આ તો મારી રોજી રોટી છે,
કાલ ઉઠીને કે મારે ને મારા ઘરનું ભરણ પોષણ કેવી રીતે કરવાનું, એટલે કે એનો હું તને રસ્તો બતાવીશ, પણ અત્યારે જો તારે સાંભળવું હોય કે આમાંથી મુક્ત થવા શું થવું હોય તો તું આને તોડી નાખ. અને ખરેખર એનો આત્મા જાગ્યો અને એને ઉભો થઈને તોડી નાખ્યું તીર, કે બસ કે હવે મને કહો કે જો સાંભળ કે તારે છે ને કે હવે ઘરે જવાનું, ઘરે જઈને ત્યાં આ ધંધાથી જે બી કમાયું હોય એ બધું તારે ભગવાનના ભક્ત હોય, સારા બ્રાહ્મણ હોય, એને તારે ડિસ્ટ્રીબ્યુટ કરી દેવાનું. એટલે કે ઓકે, જે બી થોડું ઘણું છે કરી દઈશ. પછી કે તારે ને તારી પત્નીએ નદીના કાંઠે આવી, સામેના કાંઠે તારે ઝૂંપડી બાંધવાની, અને ઝૂંપડીની આગળ તારે એક એલિવેશન પર તુલસીનો ક્યારો રોપવાનો, કે ઓકે. અને કે તારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એનો જપ કરવાનો. એટલે કે ઓકે પ્રભુ, આ બધું તો ઠીક છે, હું કરી લઈશ, પણ કે ખાવા પીવાનું શું મારું રોજનું? એટલે કે તારા કુટુંબમાં કેટલા છે? કે 2 જણા. તમારે 2 જણાને પૂરતું થાય એટલું તો તમને પહોંચી જ જશે, પણ તારે બી મને એક પ્રોમિસ આપવાનું કે એનાથી વધારે કશું રાખવાનું નહીં. તારી પાસે આવશે ઘણું, પણ તારે રાખવાનું નહીં. કે ઓકે, કે પ્રોમિસ. અને એ માણસ, અને પછી નારદજી જતા રહ્યા, અને જતા જતા એને જોયું તો આ 3 હરણ હતું, એ ડુક્કર હતું, એ અને સસલું હતું, એ 3 પાછા પુનર્જીવિત થઈ ગયા, અને એકદમ એનો ઘાવ ભરી ગયો અને દોડીને જતા રહ્યા. મૃગારી તો જોતો જ રહી ગયો કે ઓહો, ભગવાનના કેવા ભક્ત છે. એ ઘરે ગયો અને એને બધું વહેંચી દીધું, ઝૂંપડી બનાવી, તુલસીજી સ્થાપ્યા, અને હરે કૃષ્ણના જપ કરવા મળ્યો. આખું ગામ જોતું જ રહી ગયું કે નારદજીની મુલાકાતથી એક આટલો ભયંકર માણસ હતો, એ કેવો ભક્ત બની ગયો. અને લોકો અલગ અલગ વસ્તુઓ લઈને એને ત્યાં દર્શન કરવા માટે આવવા મળે. આપણે બી જોઈએ છે, કોઈ સારો ભગવાનનો ભક્ત હોય તો ખાલી ગામમાં આવ્યા હોય તો બી આપણે દર્શન કરવા જઈએ, કે ભાઈ ચલો ફલાણા મહારાજ આવ્યા છે, જોઈ આવીએ, કે દર્શન કરી આવીએ, કારણ કે એમની દ્રષ્ટિમાંથી આપણે પવિત્ર થઈએ. અને ધ્યાન એ બદલાઈ ગયો. ઘણા વર્ષો થઈ ગયા, અને પછી પર્વત મુનિની સાથે નારદ મુનિ ફરીથી મળવા માટે આવે છે. અને દૂરથી જ જોઈને પેલો તો એટલો ખુશ થઈ જાય છે, મૃગારી દોડતો જાય છે. અને જેવો ગયો તો એ નામ નાચતો જતો હતો. અને ત્યાં આગળ ગયો તો પહેલા એને પગે ના લાગ્યો, પહેલા એને પોતાના કપડાથી બધું સાફ કર્યું અને પછી પગે લાગ્યો, કારણ કે નીચે બહુ બધી કીડીઓ હતી. અને હવે એવો થઈ ગયો હતો કે એનાથી કીડી પણ ના મરે. નારદજી જોઈને ખુશ થઈ ગયા કે ઓહો, તારામાં શું પરિવર્તન આવ્યું છે. હરિનામ લેવાથી માણસમાં જે ભગવાનના ગુણો છે ને એ બધા વિકસે, અને દયા એમાંનો એક ગુણ છે. ભગવાનનો ભક્ત હંમેશા દયાવાળો હોય, જેવી રીતે અર્જુન દયાથી મારવાનો હતો ઈચ્છતો. અને આટલું પરિવર્તન આવ્યું તો એને કીધું કે તારું કેવી રીતે બધી કામકાજ ચાલે છે? એ કે તમે મારી ઝૂંપડીમાં આવો. લઈ ગયા, ત્યાં એમનાથી ચરણ ધોયા, ચરણામૃત લીધું અને માથે છાંટ્યું. અને પછી ભગવાન એને કીધું કે જો હું શું કરું છું આખો દિવસ ખબર છે ગુરુજી? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલું બોલતા જ એના રૂવાટા ખડા થઈ ગયા અને કીર્તન કરવા મળ્યો. અને પછી એને કીધું કે હું કશું કરતો નથી, પણ અમને 2 જણને જોઈએ એનાથી ઘણું વધારે આવે છે. તો ગુરુજી, મારી તમને એટલી પ્રાર્થના છે કે હવે એટલું જ મોકલો જેટલું અમારે 2ને જોઈએ. એટલે નારદજીએ કીધું કે તું ઘણો નસીબદાર છે કે તારામાં સંતોષ આવી ગયો છે. બાકી સંતોષ આવવા માટે ઘણું પવિત્રતા લાગે. ઘણી પવિત્રતા આવે પછી સંતોષ થાય માણસને, નહીં તો ગમે તેટલું આવે તો ઓછું જ પડે. ઘણો કરોડપતિ અંબાણી હોય તો બી દિવસથી રાત ગધેડાની જેમ કામ કરે બિચારા. કેમ કે જે હોય એટલું બી એને ઓછું પડતું હોય. સો ઇટ ઇઝ લાઈક દેટ. એને સંતોષ આવી ગયો અને નારદજી એને ખૂબ આશીર્વાદ આપ્યા અને ત્યાંથી વિદાય થયા. તો આમાંથી બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન શું છે કે ગુરુ, તમને જ્યારે સાચો વૈષ્ણવ, સાચો ભક્ત મળે તો એને તમે એની પાસે જાઓ, પ્રણામ કરો, એની સેવા કરો. સેકન્ડ પોઈન્ટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ, સેવા કરવાની. અને પછી સાચા જિજ્ઞાસાપૂર્વક પ્રશ્ન કરો. પોતાનું જ્ઞાન બતાવવા માટે કે પોતાને એ કરવા માટે નહીં, તો પ્રશ્ન કરો તો ખબર પડશે કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. અને એ જે કહે એ બરાબર ફોલો કરીએ આપણે, ગુરુ કહે એ પ્રમાણે, તો આપણું કામ થઈ જાય. સો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. આ અધ્યાયની જે બીજી થીમ હતી એ આ થીમ છે કે કેવી રીતે આપણે જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ ગુરુ પાસેથી. તો એ રીતે ભગવાને કીધું કે યોગમાં સ્થિર થઈ ઉઠ અને લડાઈ કર. એટલે ગુરુ કોણ છે? કે જે આધ્યાત્મિક ગુરુ, કે જે તેના શિષ્યની જવાબદારી લે અને એને એકદમ ગોલ સુધી લઈ જાય. બરાબર? અત્યારે તો કેવું છે કે ટીચર પૈસા લે અને 1 વર્ષ ભણાવે, પછી માર્ક જે આવે એના નસીબના, એનું આગળનું વિચાર કરે નહીં. ભલે બંને આદરને પાત્ર છે, પણ શ્રદ્ધા જે હોય આપણી, એ ગુરુ માટે આપણે અનામત રાખવી જોઈએ. શ્રીલા પ્રભુપાદ કી જય. તો આ સાથે આજનો અધ્યાય પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. निवेदिता माताजी आप है? हरे कृष्ण. कुछ क्वेश्चन है तो ले सकते हैं. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. कौन बोल रहे हैं? हरे कृष्ण.
यस अभी क्वेश्चंस लेते हैं हम प्रभु जी। यस माता जी। प्लीज रेज योर हैंड। हाँ, उमेश जी का क्वेश्चन है, उमेश गाडिकर। प्रभु जी हेलो। हाँ હા, મારો પ્રશ્ન એ છે કે હમણાં પ્રભુજીએ કહ્યું કે જે લોકો માંસનું સેવન કરતા હોય એ લોકોને બીજા જન્મમાં કે એ રીતના પ્રાણીનો અવતાર મળે અને એ જે પ્રાણીને ખાધું એ જ પ્રાણી એને ખાય. પણ અત્યારના સમયમાં આપણે જોયું કે નાનપણથી છોકરું જન્મે એ 2-3 વર્ષનું થાય તેના ઘરના વડીલો જ એને એ બધું લાઈક આપતા હોય. હવે એ વ્યક્તિ એ નાની ઉંમરમાં તો એને કોઈ ગીતનાનું કે એવું કોઈ જ્ઞાન ના હોય, તો એ જે વ્યક્તિ અત્યારે એનું ભક્ષણ કરી રહ્યો છે તો અજાણતા જ કરી રહ્યો છે, તો એને પણ એ જ રીતનું આગળ જતા એની સાથે એવું થાય? બહુ સરસ પ્રશ્ન છે તમારો. આપણે એક આમાં જે ડિસ્કશન હતું એમાં બી આ વાત થઈ, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત થઈ કે ગમે તેવો પાપી હોય પણ જો એને એકવાર ખબર પડે અને એ આ બધું છોડીને જો ભગવાનની ભક્તિમય સેવામાં, એટલે આપણે જે 2 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કયા કે ભગવાનના નામનો જપ અને ભગવાનને ભોગ ધરાવવાનો, એ 2માં જો એ દાખલ થાય તો પછી એને પુરાના જે બધા કર્મો હોય ને એ બી નાશ પામી જાય, ગમે તેવા ખરાબ કર્મો હોય. એક અજામિલની સ્ટોરી છે, એ બી એવું હશે તો હું પપેટ શો છે કે ઇસ્કોનનો બનાવેલો હું ગ્રુપમાં મુકાવડાવીશ, પણ તમે જોજો આખી જિંદગી એને ખરાબ પાપ કર્યા પણ અંત સમયે એની ભગવાને એને રેકોગ્નાઇઝ કર્યો અને ઈ કુડ કમ આઉટ. તો આપણા માટે આશાનું કિરણ છે અને ઇટ ઇઝ પોસિબલ ટુ કમ આઉટ. ભલે ગમે તેટલી ખરાબ લાઈફ આપણે જીવ્યા હોઈએ, બાળપણથી મે બી એવા ફેમિલીમાં જન્મ થયો હોય કે જેના કારણે આપણને એવું ખરાબ વાતાવરણ મળ્યું હોય, તો પણ જો એક વખત ગીતાની ખબર પડી અને આપણે એ બધું છોડીને આપણે જો સાચા માર્ગે જવા તૈયાર હોઈએ અને ભગવાનની ભક્તિ કરીએ તો બધા જ કર્મ, ગમે તેવા ખરાબ કર્મ હોય, ધોવાઈ જવાના સંભવ છે. એમાં એક ખાલી એક સરસ આપણે તુલસી પૂજા થાય છે ને, તો તુલસી પૂજામાં એક વાક્ય છે, એની પ્રદક્ષિણા કરતા કરતા યાની કાની ચ પાપાની બ્રહ્મ હત્યાદિકાની ચ તાની તાની પ્રણશ્યંતિ પ્રદક્ષિણ પદે પદે. એટલે એક એક પગલું લઈએ તુલસીની પ્રદક્ષિણાનું તો બ્રહ્મ હત્યા સુધીના પાપ તમારા નાશ થાય. એવું નથી કે આપણે એનો ટેકો લઈને પાછી બીજા પાપ કરવા, પણ એક વખત આપણે ડિસાઈડ કરીએ અને ન કરીએ તો એની ડેમ થિંગ કેન સોલ્વ. ઓકે, બરાબર છે. આઈ થિંક તમારો પ્રશ્નનો જવાબ તમને મળ્યો હશે ઉમેશજી. જરૂરથી. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. एनी मोर क्वेश्चंस? प्रभु जी क्वेश्चन चैट में है, कैन यू ऐसा प्लीज है। रिपीट द 12 महाजन्स नेम? અચ્છા, ઓકે. 12 મહાજન્સ નેમ. બ્રહ્માજી સૌથી પહેલા, બરાબર, પછી નારદજી. हेलो પછી प्रभु जी, યસ, હેલો, એમ આઈ ઓડિબલ? am I audible? યસ યસ, યુ આર ઓડિબલ માતાજી. નિવેદિતા માતાજી. ઓકે, સો 12 જે શું કહેવાય મહાજન છે એમાં પહેલા આવે બ્રહ્માજી, બીજા છે નારદજી, ત્રીજા છે શિવજી, ચોથા છે સનત કુમારો, 4 સનત કુમારો છે, પછી 5મા છે કપિલ મુનિ, છઠ્ઠા છે મનુ, સ્વયંભૂ મનુ, જે પહેલા મનુ છે, પછી પ્રહલાદ મહારાજ, જનક મહારાજ, ભીષ્મદેવ, બલિ મહારાજ, સુખદેવ અને યમરાજ. આ 12 ને મહાજન કહેવાય છે. મહાજન કેમ? તો ભગવાનના અનન્ય ભક્ત, એ આપણને ભક્તિ તરફ લઈ જાય એવા. ઓકે, સો ધીઝ આર ધ નેમ્સ. પછી બીજો પ્રશ્ન છે, भगवत गीता का फॉर्म तो फिल हो गया है लेकिन ग्रुप नहीं हो रहा है. ઓકે, તમે તમારું નામ નાખી દેજો માનસી માતાજી, તમારો નંબર મૂકી દેજો ચેટમાં, તમને ગ્રુપમાં એડ કરવામાં આવશે જો તમને એડ કરવામાં મુશ્કેલી હોય તો. ઓકે, ઓલરેડી ડીસા માતાજીએ જવાબ આપ્યો છે. ઓકે, પછી ઓકે, પ્લીઝ શેર ઓલ ગુજરાતી કોર્સિસ ટાઈમ લિસ્ટ. ઓકે, સવારે 6 વાગે થાય છે, સાંજે 8 વાગે થાય છે. અત્યારે 2 કોર્સ છે. कैन यू प्लीज? प्रभु जी चेतना माता जी का क्वेश्चन है. चेतना माता जी का, एक मिनट. रेज हैंड. हाँ, मैंने उनको अनम्यूट किया. हाँ चेतना माता जी. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ક્યાંથી બોલો છો? પ્રભુજી હું અમદાવાદ
થી બોલું છું. યસ. મારો ક્વેશ્ચન એ છે કે આપણે જે તુલસીની માળા પહેરીએ છીએ, જે કંઠી કહેવાય, એનું મહત્વ શું છે? હા, સરસ પ્રશ્ન છે. તુલસીની માળા પહેરીએ છીએ, ઓકે. એનું એક એનાલોજી આપું. એનાલોજી એટલે સેમ ઉદાહરણ. કૂતરાના ગળામાં પટ્ટો પહેરાયો હોય, થોડુંક ઓડ ઉદાહરણ છે પણ ઇમ્પોર્ટન્ટ છે, અને તરત આપણને મગજમાં ઠસી જાય ને, અને લાકડામાં જઈએ ને ત્યાં સુધી યાદ રહે એવું ઉદાહરણ હોવું જોઈએ. લાકડામાં જઈએ એટલે સ્મશાનમાં જઈએ ત્યાં સુધી. એટલે કૂતરાના ગળામાં પટ્ટો હોય તો સમજવું એનો કોઈ માલિક છે, નહીં તો ગામમાં ઘણા કૂતરા રખડતા હોય, રાઈટ? એટલે ઇટ ઇઝ વેરી ક્રૂડ એક્ઝામ્પલ પણ વેરી ઇમ્પોર્ટન્ટ, કે ગળામાં કંઠીની માળા ધારણ કરી એટલે એવું કહીએ કે આ શરીર છે ને એ મેં કેશવને આપ્યું. પછી આ ગળાની નીચે છે ને બને તમારે એની નીચે કંઈ બી એવું ના જવું જોઈએ કે ભગવાનનો પ્રસાદ ના હોય. સો તુલસીની માળા એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે પછી તમે જે ગ્રહણ કરશો એ ભગવાનને ધરાયેલું જ ગ્રહણ કરશો, તમે બીજું કંઈ ગ્રહણ નહીં કરો. અને એક વખત શરીર સમર્પિત કરીએ તો એવું કહે છે કે જેને તુલસીની માળા પહેરી એને લેવા માટે યમના દૂતો ના આવે, એને લેવા માટે વિષ્ણુના જે અનુચરો હોય એ જ આવે, રાઈટ? સો એનું મહત્વ ખૂબ છે તુલસી માળાનું. શોર્ટમાં આટલું જ બરાબર છે. એના વિશે તો આખું એક મે બી એક ડિસ્કોર્સ થઈ શકે, એટલું બધું મહત્વ છે. હરે કૃષ્ણ. વોઝ ઇટ ઓકે માતાજી? ઓકે. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ જરા યા વધી? ઓકે. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ એ 4 પ્રોબ્લેમ્સ છે. આપણે જે શરીર લઈએ ને, કોઈ બી શરીર લઈએ, ઇવન દરેક શરીરમાં, ઝાડના શરીરમાં કે પ્રાણીના શરીરમાં, પક્ષીના શરીરમાં, માછલીના શરીરમાં, બધા શરીરમાં આ 4 પ્રોબ્લેમ રહેલા છે. એટલે જો આપણે જ્યાં સુધી દિવ્ય શરીર ના લઈએ ભગવાનના ધામમાં, ત્યાં સુધી કોઈ બી શરીર લેવું પડે. ઇવન બ્રહ્માજી, બધા દેવો, એ બી એમના શરીરમાં બી આ 4 વસ્તુ તો આવે જ. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. કોઈ પણ દેવ હોય, એટલે કોઈ બહુ પુણ્ય કરે ને એમ કે હું સ્વર્ગમાં જઉં કે હું દેવ બની જાઉં, તો દેવ બન્યા પછી પણ ભલે એનો ટાઈમ લાંબો હોય, આપણા કરતા નોર્મલ ટાઈમ કરતા એ હજારો લાખો વર્ષ જીવતા હોય, જેવી રીતે આજે આપણે જીવ્યું, પણ જન્મ એટલે જન્મ વખતે અત્યંત વેદના થાય છે. એ મેં મૂવી મૂક્યું હતું ગ્રુપમાં, તમે જોયું હશે, બર્થ અગેન ડેથ અગેન, જબરજસ્ત. પછી મૃત્યુ વખતે ભાઈ હજારો વીંછી ડંખ મારે એટલી વેદના થાય છે. જરા એટલે ઘડપણ આવે એટલે ધીમે ધીમે એક સેન્સ તમારી કામ કરતી બંધ થઈ જાય, એટલે તમને તકલીફ પડે. કોઈને ઘૂંટણમાં પ્રોબ્લેમ, કોઈને આંખમાં પ્રોબ્લેમ, કોઈને બેક પેનનો પ્રોબ્લેમ, અને કોઈને ડાયાબિટીસ, બીપી, વોટ્સોએવર, XYZ, તો એ જરા કહેવાય. પછી વ્યાધિ એટલે લાઈક કોઈને કોરોના થઈ ગયો, કોઈને XYZ ડિસીઝ થઈ ગયો. ઘણા બધા ડિસીઝ છે ને આજકાલ તો, કેન્સર છે અને હાર્ટ એટેક છે અને સો મેની ડિસીઝ. એટલે વ્યાધિ એટલે આ 4 પ્રોબ્લેમ તો આવે જ. કોઈનું બી શરીર હોય તો કોઈ એમ કે કોઈ બહુ પૈસાદાર કુટુંબમાં જન્મ લે તો એને બહુ આનંદ છે, પણ આ 4માંથી તો કોઈ છટકી શકવાનું નથી. એટલે શરીર લેવું એ જ મોટામાં મોટો પ્રોબ્લેમ છે. સો વી મસ્ટ ઓલ ટ્રાય ટુ એવોઇડ ધેટ. તો આઈ થિંક દેટ ઇઝ ક્લિયર કે જરા અને વ્યાધિ શું છે. પછી તુલસી માળા ક્યાંથી મળી શકે? પ્રભુજી, આઈ થિંક ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર મળશે, તમે એમાં જોઈ શકો છો. એસી નું ફૂલ ફોર્મ, અચ્છા, એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ જયારે નાના હતા ને ત્યારે એમનું નામ અભયચરણ હતું. એ અભયચરણ, ભગવાનના ચરણને અભયચરણ કહેવાય, રાઈટ? અને ભક્તો હંમેશા ભગવાનના ચરણ ઉપર ફોકસ કરતા હોય. ભગવાનના ચરણ ઉપર ચિહ્નો છે બધા, દરેક ચિહ્ન તમને એક પ્રકારના તમારી પ્રગતિ કરાવે. તો એની ઉપર ફોકસ કરીને, એની ઉપર ધ્યાન કરીને માળા બી કરવાની. માળા કરીએ ત્યારે ભગવાનના ચરણના ચિહ્નો વિચારીએ તો બહુ સારું. તો એમનું નામ અભયચરણ હતું, એમના પિતાએ અભયચરણ લગાવ્યું હતું, તો એટલે એમને એસી કહેવામાં આવે છે. એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ. ઓકે. સો भावेश प्रभु जी के क्वेश्चन है। भावेश प्रभु जी। ઓકે. હરે કૃષ્ણ. ભાવેશ હરે પ્રભુજી, કૃષ્ણ ક્યાંથી પ્રભુજી. બોલો છો? પ્રભુજી હું કોમલ. અમદાવાદથી બોલું છું. ઓકે, યસ, બોલો ભાવેશ પ્રભુજી. પ્રભુજી મારો સવાલ એ છે કે સૌથી ઉપર શ્રી કૃષ્ણ ભગવાન છે, મતલબ બધા ગુરુજી, છેલ્લે બ્રહ્મા, અને એની ઉપર પણ કૃષ્ણ ભગવાન છે. તો કૃષ્ણ ભગવાન પોતે એમની ઉત્પત્તિ કઈ રીતે થઈ હશે? અને બીજું એ જાણવું છે કે સર્વ આત્માનો મતલબ ગોલ પરમાત્માને મેળવવા માટેનો છે, મતલબ કે કૃષ્ણમાં આપણને મોક્ષ મળી જાય છે. તો આપણી ઉત્પત્તિ, દરેક આત્માની ઉત્પત્તિ પણ કૃષ્ણ ભગવાને જ કરી છે. તો છેલ્લે એમને જ મળવાનું છે, તો એમણે કેમ આપણને જીવન મરણના એમાં મતલબ મોકલ્યા છે?
એ જાણો છું. ભાવેશભાઈ, તમારો પ્રશ્ન બહુ જ સરસ છે. હા, મને ખૂબ આનંદ થયો તમારો પ્રશ્ન સાંભળીને. ઇટ ઇઝ રિયલી વેરી વેરી, જેને કહેવાય ને કે માણસને જયારે અંદર ચર્નિંગ થાય ને, પેલું બહુ જ વલો ત્યારે માખણ નીકળે, એટલે આ એવો પ્રશ્ન છે. જી પ્રભુજી. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. 2 પ્રશ્ન છે તમારા. પહેલા પ્રશ્નનો જવાબ કે ભગવાનનો તો કંઈક જન્મ થયો હશે ને એમ, તો તમે દર્શન આરતીમાં જાઓ ને તો એમાં બ્રહ્મ સંહિતા ગવાતી હોય છે. એના 2 જ શ્લોક ગવાય, પણ બ્રહ્મ સંહિતાનું એક કોમન જે લાસ્ટ લાઈન છે ને, ગોવિંદમ આદિ પુરુષામ ત્વમ અહમ ભજામી ગોવિંદમ, એટલે ભગવાન છે ને આદિ પુરુષ છે, એમનો કોઈ જન્મ નથી, એ અજન્મા છે. એટલે જેને કહેવાય ને કે સૌથી પુરાણા. આગળ આવશે જ્યારે આપણે 11મા અધ્યાયમાં જોઈશું, એટલે ભગવાન આખું એમનું વર્ણન કરશે. એટલે કોઈ તો એવું હોય કે જે બધાના પુરાણા છે અને જેમને બાકી બધાને જનરેટ કર્યા હોય, ધેટ ઇઝ હી. એમના બેસ પર બધું રહેલું છે. એટલે ભગવાનનો જેને કહેવાય ને કે અજન્મા છે. અને આપણે બધા બીજો પ્રશ્ન ઉપર આવીએ. આપણે બધા જે છે એ શું કામ ભગવાને દૂર કર્યા? તો આમાં એવું છે, એની પાછળની થિયરી કે ભગવાને દૂર નથી કર્યા, આપણે આપણી જાતે દૂર થઈ ગયા છીએ. આપણને સ્વતંત્રતા જોઈતી હતી. જેવી રીતે એક નાનું બાળક હોય, એ ઘરમાંથી એમ કે આજ તો મારે ઘરે રહેવું ખાવું જ નથી, તમે મને બહાર રમવા નથી દેતા, હું તો ચાલ્યો ઘર છોડીને, એમ કરીને નીકળી પડે. તો પાછળ એના પપ્પા તોય જોતા જોતા જાય કે આ ક્યાંય પડતો નથી ને, ક્યાંય પ્રોબ્લેમ નથી ને એને. એવી રીતે આપણને સ્વતંત્રતા જોઈતી હતી. આપણે બી ભગવાનના લોકમાં એમની સાથે જ હતા. પ્રભુપાદ આખું ભગવદ્ ગીતા તમે વાંચશો તો એટલું સરસ સમજાવે છે કે વી વેર ટુગેધર. અને અત્યારે બી એવું છે કે આપણી ધરતી ઉપરની જે વસ્તી છે એ તો બહુ જ ઓછી છે. આપણે જેલમાં આવ્યા છીએ. જનરલી જેલમાં આખા શહેરની કદાચ 2% જ વસ્તી હોય, 98% તો બહાર જ હોય. જે સારા નાગરિક હોય, જે નિયમોનું પાલન કરે, એને કદી જેલમાં આવવું ના પડે. પણ આપણે એવું વિચાર્યું કે આપણે પ્રોપરેટર, કંટ્રોલર અને એન્જોયર બનીએ, મતલબ માલિક બનીએ, કંટ્રોલ કરીએ અને ભોગવીએ. આપણે ભગવાનની થોડીક ઈર્ષા કરી અને આપણે જ કીધું કે આપણે નથી રહેવું. ભગવાનને તો હજી બી દુઃખ થાય છે. ઘણા લોકો એવા છે કે જે આપણી જેમ એવું વિચારતા પણ નથી ને આવા સમય કાઢીને આપણે એવો પ્રયત્ન બી નથી કરતા કે ભાઈ લેટ અસ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ કે વાય વી આર હિયર અને વોટ વી આર ડુઈંગ હિયર. એટલે એવું કોઈ વિચારતું નથી. પણ ભગવાન પોતે દુઃખી છે કે એમના બાળકો એમનાથી દૂર છે. મા બાપ જ સૌથી દુઃખી હોય ને. છોકરું ભાગી જાય તો કોને દુઃખ થાય? મા બાપને જ દુઃખ થાય કે શું ખાતો હશે, શું પહેરતો હશે, શું કરતો હશે. અને પાછા જવાનું વિચારીએ જ્યારે આપણે જપ કરીએ હરે કૃષ્ણ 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 હરે હરે, તો ત્યારે આપણે એમને એમ કહીએ છીએ વિલ યુ પ્લીઝ એક્સેપ્ટ મી, અને એ તો દોડતા આવીને એક્સેપ્ટ કરી લે. એટલે આપણે પ્રોપરેટર, એન્જોયર, કંટ્રોલર થવા ગયા એટલે આપણે નીચે આવવું પડ્યું. અને આપણા કરતા બહુ ઉત્સુક છે ભગવાન કે આપણે પાછા જઈએ. આપણે હજી બી અહીંયા આગળ જેટલો રસ ડેવલપ કરશું એટલું ફરીથી અહીંયા આવવું પડશે. વી હેવ ટુ સી કે હાઉ વી કેન મિનિમાઇઝ ધેટ રસ. ઓકે, આઈ હોપ કે તમને આન્સર મળ્યો હશે. તો આ 2 ભગવાન ખૂબ ખૂબ આભાર. યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, કોમલ કિરણ. હા, કોમલ માતાજી. હરે કૃષ્ણ માતાજી. ક્યાંથી બોલો છો? હું જલગાંવ થી બોલું છું. યસ, કાલે પરમ દિવસે વાત થઈ. યસ માતાજી. હા, હું એ પૂછતી હતી કે ભગવાને અર્જુનને પરંતપ એમ કીધું, તો એનો મીનિંગ શું થાય? હા, વેરી ગુડ. પહેલા અધ્યાય વખતે મેં વાત કરી હતી કે 68 નામોથી ભગવાનને અર્જુને બોલાયો છે, અર્જુનને ભગવાનને બોલાયા છે, અને 23 નામથી ભગવાને અર્જુનને બોલાયો છે. એટલે પરંતપ એટલે ખૂબ શક્તિશાળી છે અને પરમ વિજયી છે. બધાને હરાવી દે એવો છે. એટલે ભગવાન આજે કોઈ પણ શિક્ષક છે એ શિષ્યને શીખવાડતો હોય તેનું મનોબળ બી વધારે. એટલે ભગવાન એને કહી રહ્યા છે કે તું તો પરંતપ છે, આટલો બધો પ્રભાવશાળી છે, તોય તું શું કામ લડવામાં નથી માંગતો? કારણ કે ધ મોમેન્ટ એવું કે હું નહીં લડું તો બાકી બધા શું કહે કે અર્જુન તો ડરી ગયો. એટલે એનું જે પરંતપ પદ છે એ છીનવાઈ જાય. અર્જુનને બીજા એક ગુડાકેશ નામથી બોલાયો છે. ગુડાકા એટલે નિંદ્રા. નિંદ્રાને એને જીતી હતી. અને બીજી એક નિંદ્રા છે અજ્ઞાનની નિંદ્રા. આપણે બધા જેમાં સૂતેલા છીએ, જે ધીમે ધીમે આપણે ઉઠવાનો ટ્રાય કરી રહ્યા છીએ. અર્જુને અજ્ઞાનને બી જીતી લીધું હતું. અને ગઈકાલે અધ્યાયમાં તો ભગવાને એને શું કીધો? નિષ્પાપ કીધો. નિષ્પાપ એટલે સર્ટિફિકેટ આપી દીધું. તમારા મારા સર્ટિફિકેટની જરૂર નથી. એને ભગવાને જ એને નિષ્પાપ કહી દીધું. એનામાં કોઈ પાપ જ નહોતું. એટલે આ બધા અલગ અલગ નામથી ભગવાન એને અલગ અલગ ટાઈમે રાઈટ નામ યુઝ કરે છે. બધું સાયન્ટિફિક છે. એવું નથી કે ગમે ત્યારે જે નામ યાદ આવ્યું એ લઈ લીધું.
એ વખતે એને જે મૂડ હતો એ મૂડમાં આ નામથી પોકારે તો એને સ્ટ્રાઇક થાય તરત. એવું છે. આપણને કોઈ નાનપણનું નામ દઈને બોલાવે તો તરત આપણને કેમ એક અલગ કનેક્શન લાગે, એવું છે. તો પરંતપ એટલે બધાને જીતવા વાળો. તો એને એવું કહે છે તું બધાને જીતવા વાળો છે ને તું પાછું આવી દુર્બલતાની કેમ વાત કરે છે ભાઈ, ઉભો થા, લડ, એવું કહે છે. બરાબર માતાજી? હરે કૃષ્ણ. હા એકદમ. હરે કૃષ્ણ, ધન્યવાદ. બહુ જ મસ્ત જવાબ. હરે કૃષ્ણ. Yes, any more questions? I hope no question. तो सीमा माता जी, आपको अपना क्वेश्चन पूछना है? सीमा माता जी, सीमा सोनी. હાજી, हाँ, आप अपना મારે એ क्वेश्चन પૂછવાનું હતું કે આપણે જે માળા કરીએ છીએ તો એ ગૌમુખીમાં કેમ કરવામાં આવે છે? હા, સરસ. તો માળા સુધી તો આપણે પહોંચી ગયા, રાઈટ? ગૌમુખી કેમ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? ગૌમુખી જે છે, તમે જુઓ એનું કન્સ્ટ્રક્શન કેવું છે ગૌમુખીનું, કે સૌથી પહેલા તો માળા આખી અંદર આવી જાય એવી ગૌમુખી હોય, રાઈટ? એટલે એક એવી વસ્તુ છે કે માળા આપણે કરતા હોઈએ ને તો હાથની એક ટેન્ડન્સી છે કે અમુક ટાઈમ થાય તો હાથ આમ નીચે જતો રહે. હવે નીચે જતો રહે ને, માળા આપણી હોય લાંબી તો અડે જમીનને, અને જમીન ઉપર આપણે ચાલતા હોઈએ તો જનરલી આપણે જેને દિવ્ય સમજતા હોઈએ, જેને આપણે માન આપતા હોઈએ, એ વસ્તુને આપણું પગ કે આપણી ચરણ ના અડે એ જોવાની બહુ જરૂર છે, રાઈટ? લાઈક આપણે એક એટિકેટ છે કે કોઈની સાથે આપણે ઇવન ઓફિસમાં બી તમે કોઈને આપણો પગ અડી જાય તો આપણે આમ લઈને આમ કરીએ કે ભાઈ વી ડોન્ટ વોન્ટ ટુ ડિસરિસ્પેક્ટ એનીબડી. તો આ તો મોટામાં મોટી વસ્તુ છે. માળા એ આપણું સૌથી જેને કહેવાય મોંઘામાં મોંઘું ઘરેણું છે એવું કહે છે. તો એને આપણે જમીન પર ના અડે એની પૂરેપૂરું ધ્યાન રાખવું પડે. એટલે એટલી લંબાઈની આપણી ગૌમુખી હોય કે આમ હાથ તમારે સમજો 16 માળા કરતા હો 2 કલાક અને ઇન કેસ નીચે જ ગયો થોડી વાર તો એ વખતે નીચે અડે નહીં. પહેલી વાત એ. બીજી વાત, એમાં એક કાણું હોય ગૌમુખીમાં, તેમાંથી આજે આપણી પહેલી આંગળી હોય ને એમાંથી બહાર રહે. પહેલી આંગળી છે ને એને અહમની આંગળી કહેવાય છે. એટલે આપણે કોઈને કંઈક કહેતા હોઈએ તો આમ કરીને કહીએ, રાઈટ? એટલે એમાં શું થાય કે એમાં આપણો એક ઈગો આવે. એટલે એ આંગળીને આપણે બને તો એને માળાને ન અડે એવું રાખવું જોઈએ. એટલા માટે એની એક કન્સ્ટ્રક્શનમાં એક આંગળી બહાર રહે એવું આપેલું હોય, રાઈટ? એ બીજો ફાયદો છે એનો. ત્રીજો ફાયદો શું છે કે એની એક આ દોરી જેવી જે વસ્તુ છે એનાથી તમે ગળામાં લટકાઈ શકો, રાઈટ? એટલે તમે ગમે ત્યાં માળા કરતા કરતા વચ્ચે તમારે પોઝ કરવું હોય તો અહીંયા આગળ આવી રીતે લટકાઈ, માળા પૂરી થાય એટલે લટકાઈને તમે બીજું કંઈ એટેન્ડ કરી શકો. ઇનફેક્ટ કોઈ પૂછતું હોય પ્રશ્ન, તમે એને કહો 2 મિનિટ ઉપર માળા પૂરી થવા દે, પછી તમે લટકાઈને વાત કરવી હોય, કંઈ કહેવું હોય, કરવું હોય, કહી શકો. એટલે આ એનો ત્રીજો ફાયદો છે. અને ચોથો ફાયદો એનો એ છે કે આ એક કાઉન્ટર આવે છે. આ કાઉન્ટર એટલે શું કે લાઈક તમે રોજની 4 માળા કરતા હો અને ગણવું હોય તો આમાં કામ લાગે. તો આ રીતે એક એક ઉતારતા જવાનું, આમ નીચે ઉતારતા જાઓ એમ આપણી માળા પછી શું એ યાદ રાખવાની જરૂર ના પડે તમને કે કેટલી માળા. આ જે સેટ છે ને એ આપણે મંગાવીએ ને તો ઇસ્કોન મંગલુરની વેબસાઇટ પર તો આ સાથે જ મળે. કાઉન્ટર મળે, માળા મળે ને ગૌમુખી મળે, ત્રણેય સાથે મળે. એટલે આટલા એના ફાયદા છે, એટલા માટે રાખીએ છીએ. બહુ સિમ્પલ છે, બરાબર ને? કઈ બહુ કઈ હાઈફાઈ લોજિક નથી કઈ. હરે કૃષ્ણ. જી ધન્યવાદ. હરે કૃષ્ણ. ક્યાંથી બોલો છો માતાજી? હું મુંબઈથી બોલું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ધન્યવાદ. हरे कृष्णा. थैंक यू. हरे कृष्णा. उमेश प्रभु जी को क्वेश्चन है. हरे कृष्णा उमेश प्रभु जी. यस. હરે કૃષ્ણ પ્રભુજી. મારો પ્રશ્ન છે કે પરાશર ઋષિએ કુંડલી વિવેચન ઉપર એમણે આખું પુસ્તક લખ્યું અને એના ઉપરથી જ આખું કુંડલી અને ભવિષ્ય જે રીતના બધા જોવે છે, રાઈટ? એની ઉપરથી આખું નિર્માણ થયું. હવે એની અંદર એવું છે કે લેટ્સ સે કોઈ પણ વ્યક્તિની કુંડલીમાં કોઈ પણ ગ્રહ નીચ રાશિમાં હોય કે પછી સારા પરિણામ ના આપતા હોય તો એને રિલેટેડ એ લોકોએ જાપ કરવાનું કીધું, જેવું કે સૂર્યના છે, મંગળના છે કે પછી ચંદ્રના છે, રાઈટ? હવે આજે ચોથા અધ્યાયમાં આપણને જાણવા મળ્યું કે સૌથી ટોપ ઉપર તો કૃષ્ણ જ છે અને એમને નીચે બધા મંત્રીઓ નિમેલા છે. તો ઇન્ડિવિજ્યુઅલ કોઈ ગ્રહના કે કોઈ એના જાપ ના કરીએ અને સીધા જ આપણે કૃષ્ણના જાપ કરીએ કે રીતનું હોય તો એનું પરિણામ સેમ મળે, સારું મળે કે કઈ રીતનું હોય? વેરી નાઇસ. અગેન વેરી ગુડ ક્વેશ્ચન.
જે મેં તમને ઉદાહરણ આપ્યું હતું ને કે લાઈક છોકરો જે છે એ પોતાના પિતા પાસે માગે તો બહુ સારું હે ને. ભગવાન આગળ અધ્યાયમાં કહેશે કે 4 પ્રકારના લોકો મારી પાસે આવે છે, અર્થાર્થી, જ્ઞાની, અર્થાર્થી. અર્થાર્થી એમાં એક છે. મેઇન મારું કહેવાનું એવું છે કે અર્થાર્થી એમાંના એક છે. એટલે તમારે કાંઈ પણ જોઈતું હોય ને તો તમે બીજે ક્યાંય ડાયલ કરો નંબર, એના કરતા જે કહેવાય કે ઓફિશિયલ ડાયલ ચેનલ છે એને ડાયલ કરો તો તમને મળે. કોઈ શંકાને સ્થાન જ નથી એમાં. મતલબ જેટલો મારો અનુભવ છે અને જેટલું મેં સાંભળ્યું છે ને જેટલું મેં વાંચ્યું છે કે તમને કંઈ જોઈતું હોય ને તો તમે ભગવાન પાસે માગો. આમ તો ભગવાન કહે છે નિષ્કામ કર્મ કરે, એ તો મને બહુ ગમે, પણ તમે એની પાસે જાઓ ને એ પહેલું જ પગલું છે. પહેલા તો તમે ગમે ત્યાં આડાવાળા ના જાઓ અને પહેલા એમની પાસે જાઓ, એ તો એમને વધારે જ ગમવાનું છે ને. એટલે સ્વાભાવિક છે તમારે કંઈ બી જોઈતું હોય, તમને કંઈ બી ઈચ્છા હોય, તમારે બીજા 4 દેવી દેવતાઓની પૂજા કરો એના કરતા બેટર છે કે તમે હરે કૃષ્ણના જપ કરો. જે જોઈતું હોય તો મળશે જ. મારો પોતાનો અનુભવ અને વિશ્વાસ છે. ઓકે, સો એવું કંઈ તમે બીજા બધા ગ્રહ કરવામાં ખર્ચામાં, કારણ કે તમે કેટલાની પૂજા કરશો? હવે 32 કરોડ દેવતા છે, એટલા બધા એડમિનિસ્ટ્રેટર ભગવાને નિમ્યા છે, બરાબર? તો એ બધાને તમે કેટલાને પકડશો? કે સૂર્યદેવ તો કે સ્વાસ્થ્ય માટે પકડીએ, પછી કે બૃહસ્પતિ ગુરુ છે તો કે ભણવા માટે પકડીએ, પછી કે XYZ સરસ્વતીજી છે તો કે જ્ઞાન માટે અને એના માટે પકડીએ. તો કેટલાને તમે કેટલા જાપ કરશો? કંટાળી જઈએ ને આપણે. એટલું તો ટાઈમ બી ના હોય કે કામ કરીએ કે આ બધું કરીએ. એટલે એક જ કરો તો ત્યાં જ બધું મળી જવાનું છે. એવરીથિંગ યુ વોન્ટ વિલ બી ધેર, રાઈટ? અને ભગવાન શું છે, પાછા શ્રેય બી જોવે છે. એટલે લોંગ ટર્મ બેનિફિટ શું છે એવું બી જોવે. ઘણી વાર શું હોય કે તમને લક્ષ્મી ઘણી બધી મળી ગઈ, લક્ષ્મીજીની બહુ સેવા કરી, લક્ષ્મી મળી ગઈ, પણ એના ભોગાવા જેવા જ ના રહ્યા તો શું કરવાનું, રાઈટ? એટલે તમને પરફેક્ટ વસ્તુ મળશે. સો ડોન્ટ ગેટ ડાયવર્ટેડ. આ બધું કરવાની જરૂર નથી. એબ્સોલ્યુટલી નોટ રિક્વાયર્ડ, રાઈટ? કોઈ આંગળીમાં કશું છે જ નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. ધન્યવાદ. I think now there are no questions. No questions, then we will stop, Mataji, because Yes, yes. that one presentation we left it half, but today we will not take. We are soul, we are not the body. So that we will take on Saturday or like that. Okay. Okay, Prabhuji. Okay. Thank you everybody to join. Okay. Yes. પ્રભુજી સાધના All right ચાર્ટ નો then. મને સાધના જરા ચાર્ટ. સમજાવશો? Yeah, તમે you be online, Mataji. Okay. Let you finish the session and then we can discuss. Okay. ઓકે. Okay. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitanam pavanebhyo vaishnavebhyo namo namah. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. हरे कृष्णा. थैंक यू एवरीबॉडी टू जॉइन. टुमारो सेम टाइम. પ્રભુજી થેન્ક યુ. હરે કૃષ્ણ. ખૂબ જ હરે આનંદ કૃષ્ણ. આવે છે ગુજરાતીના સેશનમાં. હા, થેન્ક યુ માતાજી. હિન્દી તમે આખું પૂરું કર્યું છે અને સાથે આપણે બહુ સરસ ચર્ચાઓ કરી હતી. સો ગુજરાતી અગેન વધારે આનંદ આપે. એ બધાના મનમાં જે ક્વેશ્ચન્સ આવે છે ને એ બી જાણવાની મજા આવે છે. યસ, બહુ સરસ પ્રશ્ન આવે છે. બહુ સરસ ક્વેશ્ચન્સ આવે છે. યસ. ઓન ધ કોન્ટ્રરી પ્રભુજી, આ બધું સાંભળીને અમને એવું લાગે છે કે હવે જ્યાં છે કૃષ્ણ ત્યાં નથી પ્રશ્ન, એવી પરિસ્થિતિમાં જઈ રહ્યા છીએ. જ્યાં કૃષ્ણ છે ત્યાં પ્રશ્ન નથી કોઈ. હવે એવું થવા માંડ્યું છે અંદર ક્રમશઃ. બહુ સુંદર સમજાવ્યું આપે, બહુ સુંદર સમજાવ્યું. બહુ સરસ સમજાવો છો પણ તમે. બહુ સુંદર. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મને મારું કહેવાનું